भगवान शिव जी एक कथा भवानी को सुना रहे हैं। भगवान राम जी नु प्रागट्य थयो, अयोध्या ना आनंद नी कोई सीमा न रही। गोस्वामी जी गीतावली रामायण मा लखे छे, गीतावली के शब्द सुनिए। आजू सुदिन सुघरी सुहाई, आजू सुदिन सुघरी सुहाई, आजू सुदिन सुघरी सुहाई, आजू सुदिन सुघरी सुघरी सुहाई, आजू सुघरी, आजू सुदिन सुघरी सुहाई, आजू गोस्वामी जी को पूछा गया कि आज सुंदर दिन है, सुगरी है, कारण क्या है? तो जवाब देते हैं, रूप सीले गुण धाम राम नृप, रूप सीले गुण, रूप सीले गुण धाम भवन प्रगट ते आई, आजू सुदिन सुघरी सुहाई, आजू सुदिन सुघरी सुहाई, आजू सुदिन सुघरी गोस्वामी जी आगे कहते हैं, अति पुनीत मधुमास लगन गृह, अति पुनीत मधुमास लगन गृह, अति पुनीत मधुमास लगन ग्रह, अति पुनीत मार जोग समुदाई, आजू सुदिन सुघरी सुहाई, आजू सुदिन सुघरी। बड़ा पवित्र मधुमास था, जोग लगन ग्रह सब ठीक था, बड़ी दिव्य तिथि है। Thank you.
हर्षवंतश्चर अचर भूमि सुर हर्षवंतचर अचर भूमि कोने कोने हर्ष थयो चार अचार और आचार्य ब्राह्मणों तो नाचे छे आज क्योंकि ठाकुर का जन्म हुआ। हर्षवंत चर अचर भूमि सुर हर्षवंत चर पुलक तनोर सुदिन सुघरी सुहाई आजु सुदिन सुघरी सुहाई आजु सुदिन सुघरी सुहाई आजु सुदिन सुघरी सुहाई आजु सुदिन सुघरी रूपशील गुण धाम राम नृप रूपशील गुण धाम राम नृप रूप रूपशील गुण धाम राम नृप रूपशील गुण भवन प्रगट ते आई आज सुदिन सुघरी सुघाई जात कर्म करवामां आव्यो नंदीमुख श्राद्ध थयो आ प्रसंगे महाराज दशरथजीए सुवर्ण गायो अने मणियोनु ब्राह्मणों ने दान कर्यो एम गोस्वामी जी लखे छे। हाटक धेनु बसन मणि नृप विप्रन कहु दीन ब्राह्मणों ने दान कर्यो। राम जन्म केवल कौसल्याना महल पूर्ती मर्यादित ए उत्सव नथी रह्यो। आज हमेशा हूँ कहतो रह्यो कथा में कि आज रामायण नी कथा कोई पण गाम में थाय तो ये कथा केवल आयोजक पूर्ती मर्यादित नथी रहती। बधाने एम लागे कि आ अमारो उत्सव छे आ अमारो प्रसंग छे आम बधाए ना अंदर भाग लेवा माँडे तो आज आ कली काल में एनी कथानु गान करिए त्यारे जो एम लागतुं होय कि आ अमारो उत्सव छे आ अमारो प्रसंग छे तो साक्षात भगवान प्रगट थया हशे त्यारे ए उत्सव घर घर नो बन्यो होय तो एमा आश्चर्य शुं। हमारे बाबाजी कहते गृह गृह बाज बधाव शुभ प्रगटे सुख मा कंद हर्षवंत सब जह तह नगर नारी नर वृंद। घर घर नो उत्सव बने छे लोकों ने कहीं कहीं आनंद समा तो नहीं हर्षवंत सब जहता नगर नारी नर वृंद। मानसकार कहे आटलो आनंद हजी जाने ओछो पड़तो होय एमा एक नवा खबर आया वधाई हो बोले क्या है कई कई सुता सुमित्रा दो कई कई सुता कई सुता सुमित्रा दो
कई कई सुंदर सुत जन मत भयो सुंदर सुत जन मत भयो सुंदर सुत जन मत भयो सुंदर सुत आगे कथा चल रही है चले वह सुख संपत्ति समाय समाजा वह सुख कही न सकही सारद अहिराजा कही न सकही कही न सकही सारद अहिराजा कही न अवधपुरी सोहागी यही भांति जन्म आप्यो सुमित्रा अंबाए बे पुत्रों ने जन्म आप्यो आ समाचार जे आया ते अयोध्या नो आनंद चार गणो थयो छे ए वखत नो समाज ए वखत नो सुख सरस्वती अने अहिराज शेष पण वर्णवी शके एम नथी अयोध्या ए वखते एटली शोभती हती के जाने भगवान ना दर्शन करवा माटे बपोर ना 12 वागे रात्रि आवी होय एवुं लाग्युं रात ने एम थयुं के मैं रही गई તેથી ભગવાન તો સૂર્યવંશમાં પ્રગટ્યા તેથી રાત્રિ દોડતી આવી એને ખબર ન રહી રાત્રિને કે હું ક્યાં જાઉં છું પણ તુલસીદાસજી લખે દેખી ભાનુ જનુ મન સકુચાની પણ સૂર્યને જોઈ ગઈ ત્યાં સંકોચ થયો ઓ મારાથી જવાય એમ નથી એટલે પાછી તો ફરતા જીવ ન ચાલ્યું રાત્રિ મૂળ રૂપમાં તો ન રહી શકી પણ તદપી બની સંધ્યા અનુમાને ગોસ્વામીજી કહે સંધ્યા કે રૂપમાં પરિવર્તિત હો ગઈ રાઘવ કે દર્શન પ્રભુ કા આગમન હી એસા હૈ એ તો એક દ્રષ્ટિ એમ લાગે કે દુષ્ટો ને નથી ગમતું બાકી એનું આગમન દુષ્ટ સજ્જન બધા કે લિયે કલ્યાણ કી વર્ષા હૈ રાત હો દિન હો અંધેરા હો ઉજાલા હો એ સબકા હૈ સબકે લિયે હૈ એ તો આપણી પહેલી ને લીધે એમ લાગે ઘણા લોકો નથી કહેતા ફલાણા ઉપર ભગવાન બહુ રાજી છે અમારા ઉપર રૂઠેલા છે ગલત હૈ એ હો હી નહીં સકે खुद कहते हैं मुझे लोग समदर्शी कहते हैं वो कैसे कर सकता अरे 5% मारा मन तमारा मा सज्जनता होई तो हूं तमे भेद नहीं करी सकता तो दुनिया नो बाप कोई दिवस भेद करी सके वो तो समदर्शी है वो नहीं कर सकता हाँ अनन्य ऊपर थोड़ो को विशेष एनी पहली होई छे एक बात बिलग है पण અને એ તો મેં ગઈકાલે શાયદ કહ્યું કે એ તત્વ એવું છે એ સર્વોચ્ચ સત્તા એવી છે એને તમે કોઈ નિયમમાં બાંધી ન શકો એમાં કોઈ પણ જાતનો નિયમ ન ચાલે પરમાત્મામાં નિયમ ન ચાલે નિયમ હોય એમાં ગણિત હોઈ શકે આમ કરાય આ નિયમ આમ પડાય બાકી પ્રેમમાં ગણિત હોઈ શકે નહીં વાહ સબ ગણિત એટલા માટે આજ પણ વૃંદાવનમાં કોઈ નિયમ નહીં
वृंदावन के लोग जो चुस्त वृंदावनी है वो कहते हैं बपोरे समय सर भगवान ने थाल धरायो तो ठीक न धरा तो ठीक, कोई नियम नहीं रहता ब्रज भूमि में। शक्ति को पाने के लिए गणित चाहिए, H2O एने एम करो तो अमुक वस्तु थी उभी रहे, गणित छे रिस्तर सूत्रो छे, एने भेगा करो आने आम करो आने आम करो तो आम थाय, एमां गणित छे। प्रेम में गणित नहीं हो सकता, एक वत्ता एक एटले गणित में बे थाय, शक्ति में बे थाय, दुनिया ना हिसाब में बे थाय, पण प्रेम में एक वत्ता एक बराबर एक। अरे एक कहवू ये पण खोटू छे, एक वत्ता एक बराबर शून्य, ये प्रेम का गणित है। ये कहना भी प्रेम की कुछ पराकाष्ठा से नीचे है। एक वत्ता एक ये बे ये तो जगत ने संसार नु गणित छे। प्रेमी लोग कहते हैं एक वत्ता एक बराबर एक, वो भी कुछ कक्षा पर पहुंचे प्रेमियों का गणित है, लेकिन जिन्होंने छलांग भर ली है वो तो एक वत्ता एक बराबर शून्य, बात पूरी हो गई, शून्य सर जाए। तो ईश्वर अजवाड़ू अंधारू सब ये तो मारी न तमारी दृष्टि है, भगवान अमुक ऊपर आम से अमुक ऊपर आम से, एवं नहीं। बे मित्रों जंगल में चाल्या जाता था, बहुज गाढ़ जंगल हतु, एम कहवात हतु कि जंगल में साप खूब रहे, खूब साप वाघ वरु बहु रहता था। रात्रि पड़ी गई, बन्ने मित्रों ये विचार्यू कि आपणे बन्ने सूई जईशुं तो कदाच आमां कोई हिंसक प्राणी वाघ वरु साप आपणे मारी नाखे, एटले एम करीए एक जण सूए एक जण जागे। तो एक मित्रना खोळामां एक मित्र माथुं नाखीने बे त्रण कलाक सूए, पछी बीजो एना खोळामां माथुं नाखीने सूई जाय, रेन पूरी हो जाय, सुबह चले जाय। मित्र सूतो छे, मित्रना गोदमां मस्तक राखी, एमां एक सर्प दौड़तो आवे छे। मैंने सुना ये सर्प मित्र ने दंश दई एनु रक्त पीवा मांगे छे, सुतेला मित्र उछळ्यो छे। पेलो मित्र जागे छे ने सर्प ने हाथ जोड्या के हे शिव भूषण, तू कल्याणकारी ना शरीर नो नित्य संग करे छे, तने आ न शोभे, तारो संग क्या, तू कोनू आभूषण छे जरा एनो तो विचार कर, जेनी पवित्रतानी कोई सीमा नथी, जेनी बाजू में पार्वती, जेनो पुत्र विवेक गणेश, जेना माथा ऊपर गंगा, अने दुनियानी पवित्र में पवित्र वस्तु भस्मनो जे लेप करे, तू एना संग ऊपर रहनार तने आ शोभतो नथी। बोले लेकिन मुझे रक्त पीना है इस आदमी का। बोले तारे रक्त जोईए छे तो पछी डस नहीं दंश न दे, हूँ तने रक्त आपी दू। बोले तारू नहीं, मने आ तारा मित्र नु ज जोईए। चाकू पोताना खिस्सामांथी मित्रए काढ़ी, एना खोळामां मित्र सूतो हतो अने एना गळानी कोई नस ऊपर चाकू मारे छे, नस तूटे छे, एमांथी थोड़ुक लोही निकले छे, ए लोही हाथमां लई अने सर्पने कहे छे तू पी जा। सर्प पी गयो, पहेला मित्रने दुःख थयुं, थोड़ोक जागी पण गयो, पाछो सूई गयो। सर्प चला गया, વાત પૂરી થઈ ગઈ, મિત્ર બચી ગયો, કોઈ ખતરો નહીં, કોઈ ઔષધિ લગાડી દીધી, નસનું લોહી વહેતું બંધ। પણ જે મિત્ર એ મિત્ર સૂતો હતો એની ગળાની નસ ઉપર ચાકુ મારીને લોહી કાઢ્યું, એને પૂછ્યું કે ભાઈ મેં ચાકુ કાઢી તને ગળા ઉપર મારી લોહી કાઢ્યું, તું જાગી ગયો, તોય તું બોલ્યો નહીં। બોલે મારે બોલવાનું હોય જ નહીં, કારણ કે ચાકુ મારા મિત્રના હાથમાં હતો, मुझे ये भरोसा नहीं, मैं आखू माथू तारा खोड़ा में मुकी दीधु पछी मने चाकू नी बीक होय, क्योंकि चाकू दुश्मन के हाथ में नहीं थी, सूरत के हाथ में थी, मित्र के हाथ में थी, एम परमात्मा ना खोड़ा में हूँ तमे सूता छे। क्यारेक क्यारेक विषाद वेदना अने संसार ना सर्पो आपणू लोही मांगवा आवे छे, त्यारे भगवान થોડીક ચાકુ અડાડીને લોહી આપી દે છે, આપણને મરવા દેતો નથી। એનો અર્થ આપણે એમ કરીએ છીએ કે અમને દુઃખ આપ્યું બીજાને સુખ આપ્યું, નહીં, એ તો મોતથી બચાવવા માટેની એની મહાન કરુણા છે। સમદર્શી હે યે, વો તો રાત્રિ કો ભી કબૂલ કરતા હૈ, સૂરજ કો ભી કબૂલ કરતા હૈ, ઉનકે લિયે કોઈ વો નહીં હૈ। શુક્લ પક્ષ મેં ભી આતા હૈ, કૃષ્ણ અવતાર મેં કૃષ્ણ પક્ષ મેં આતા હૈ, ઉનકે લિયે કોઈ પક્ષ ભેદ હૈ, પક્ષ તો મારે ને તમારે હોય, એને કઈ પક્ષ હોય,
ये तो शुक्ल पक्ष हो या कृष्ण पक्ष। અયોધ્યાના માણસો રામ લક્ષ્મણ નીકળે ત્યારે દરવાજા ખુલ્લા મૂકી દે છે। આવો નિયમ હતો શ્રી અયોધ્યામાં, લોકો રાહ જોતા કે રામ લક્ષ્મણ આવે, ભરત શત્રુઘ્ન નીકળે। બાળપણમાં જ્યારે કિશોર અવસ્થાની એમની લીલાઓ ચાલે છે ત્યારે રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન તો દરવાજા ખુલ્લા કરે, શેરી વળાવીને સજ કરું, ઘર આવો ને, આવો ઉત્સવ કરતા હતા। અને કૃષ્ણ જ્યારે નીકળતા હતા ત્યારે લોકો દરવાજા બંધ કરી દેતા હતા કે આવ્યો, પણ કૃષ્ણ કહે તમે દરવાજા ખુલ્લા રાખો તોય આવવાનો, બંધ રાખશો તો તોડીને આવવાનો, બાકી તમે ભૂલ કરો, હું તમારો બાપ છું, કેમ ભૂલ કરું, મારે તો તમારી ખબર લેવા કોઈ પણ, કાં તો દરવાજો તોડીને આવવું પડે ને કાં તો તમે ખુલ્લો મૂકો તો આવવું પડે, કાં તો માટલા ફોડું, કાં તો તમારા ભાગ્ય સાંધું, પણ મારે તો તમારું કલ્યાણ કરવું છે। ઇસલીએ વહાં કોઈ ભેદ નહીં દિખાયા। ઇસલીએ મારે ઉત્તરકાંડ મેં તો બાબાજી કહેતે विपुल कुमारा एक पिता के, विपुल कुमारा एक पिता के, विपुल कुमारा एक पिता के, होगी पृथक गुण शील अचारा, होगी पृथक गुण शील अचारा, होगी पृथक गुण शील अचारा, होगी पृथक गुण एक पिता के विपुल कुमारा, રાત્રિ પણ પરમાત્માના દર્શન કરવા માટે આવી છે। માનસકાર લખે માસ દિવસ કર દિવસ ભા, એક મહિનાનો દિવસ થયો। હવે સ્વાભાવિક છે કેવલ બુદ્ધિથી વિચારતા આ મગજમાં ઉતરે નહીં કે ભાઈ એક મહિના સુધી દિવસ રહે સૂરજ અસ્ત જ ન પામે, એ કંઈ બુદ્ધિગમ્ય નથી લાગતું। પણ તુલસીદાસજીએ બધી ચર્ચા ઉપર ચોકડી મૂકી દીધી, ચર્ચા કરો જ નહીં, કારણ એનો મર્મ એ વખતે કોઈ ન જાણ્યું તો તમે આજ શું જાણવાના હતા। બધી વાત ઉપર ચોકડી મૂકી દીધી, વ્યાખ્યાને કોઈ સ્થાન નહીં રહેવા દીધું ગોસ્વામીજી, કે કોઈને મર્મની ખબર ન પડી એક મહિનાનો દિવસ થયો હોય તો, એ કાળમાં કોઈને મર્મની ખબર ન પડી તો આજ હમ કૈસે ઉનકો પા સકે। તો એક મહિનાનો દિવસ યાની બપોરના મધ્યાહનનો સૂરજ જે હતો એમ 30 દિવસ એમનેમ સૂરજ રહ્યો। રામ દર્શન કરવામાં સૂર્યનારાયણ સ્વયં ડૂબ્યા કે એને આગળ જવાનું ભૂલાઈ ગયું, અસ્તાચલકો ગયે હિ નહીં। અથવા એક મહિનાનો દિવસ થયો એનો અર્થ એ પણ થઈ શકે કે લોકો પરમાનંદ અને બ્રહ્માનંદમાં ડૂબ્યા હતા, ભાવ સમાધિમાં લોકો હતા, એને ખબર નથી કે સમય કેમ પસાર થયો। આજ રામાયણનું ગાન કરીએ શ્રવણ કરીએ તો 9 દિવસ કેમ પૂરા થઈ જાય, 3 કલાક કેમ જાય, જો આજ ખબર ન રહેતી હોય તો સાક્ષાત બ્રહ્મ આવ્યો હોય ત્યારે એક મહિનો તો તુલસીદાસજીએ ઓછો લખ્યો, ખબર જ ન પડે કે કેમ આખું પૂરું થઈ જાય જ્યારે રામ પ્રગટે ત્યારે। તો એક મહિનાનો ભાવ સમાધિને લીધે ખ્યાલ નહીં રહ્યો, ખબર નહીં રહ્યો। અથવા તો ઈશ્વર કાળ અબાધિત છે, એને ભૂતકાળ ભવિષ્યકાળ લાગી શકે નહીં ઈશ્વર। રામાયણની કથા હોય ને પોથી યાત્રા નીકળે તો જે જગ્યાએથી પોથી યાત્રા પસાર થવાની હોય ત્યાં લોકો રાહ જોઈને ઊભા હોય, એના માટે પોથી યાત્રા ભવિષ્યકાળ છે, એ કહેશે કે હમણાં આવશે હમણાં આવશે। જે રસ્તા ઉપરથી પોથી યાત્રા પસાર થઈ જાય અને પછી એ લોકોને કોઈ પૂછે તો એ લોકો માટે હવે પોથી યાત્રા ભૂતકાળ છે, એમ કહેશે કે હમણાં 5 મિનિટ પહેલાં પોથી યાત્રા અહીંથી પસાર થઈ ગઈ। તો જ્યાંથી પસાર થવાની એના માટે ભવિષ્યકાળ, જ્યાંથી પસાર થઈ ગઈ એના માટે ભૂતકાળ, પણ જે લોકો પોથી માથે લઈને ચાલતા હોય એના માટે કયો કાળ? એના માટે ન ભૂત હૈ ન ભવિષ્ય હૈ, એના માટે સતત વર્તમાન કાળ છે। એમ જે રામના સંગમાં ડૂબ્યા છે, રામના રંગમાં ડૂબ્યા છે, એને ભૂત ભવિષ્યકાળ સ્પર્શી શકતો નથી, તુલસીદાસજી વર્ણન કરે છે। તો એક મહિનાનો દિવસ થયો, એક સંત તો એમ કહેતા હતા કે તુલસીદાસજી એક મહિનાનો દિવસ લખ્યો એ ઓછો થયો, કારણ કે ઈશ્વર જ્યારે પ્રગટે
પછી દિવસ જ હોય પછી અંધારું આવતું જ નથી, પછી તો જન્મ જન્મ અજવાળું જ થઈ જાય. જેનો દિવસ ઉગ્યો હોય એને જ ઈશ્વર પ્રગટે, અથવા તો ઈશ્વર પ્રગટ્યો હોય એને સમજવાનું કે દિવસ છે, બાકી તો અંધકાર હી અંધકાર. એક મહિના સુધી સૂર્યનારાયણ એમનેમ રહ્યા, આનો મર્મ કોઈને જાણ ન થઈ. મહિના પછી દિનમણી ભગવાનના ગુણગાન ગાતા ગાતા આગળ વધ્યા છે. કથાનો પ્રસંગ કહેતા કહેતા કૈલાસપતિ શિવ પાર્વતીને કહે, ઔરવું એક સુનહું નિજ ચોરી. હવે એક ચોરીની વાત શંકરજી કહે, પાર્વતી હું તમને કહું, મહારાજ આપને ચોરી? બોલે હા, બીજા હોત તો હું ન કહેત, પણ તમને કહું છું, કારણ કે સુનું ગિરિજા અતિ દ્રઢ મતિ તોરી, તમારી બુદ્ધિ દ્રઢ છે તેથી હું તમને કહું કે અમે ચોરી કરી. પાર્વતીને બહુ સવાલ થયો કે મહારાજ આપને ચોરી? કહે હા. શું? કાક ભૂસંડીની સાથે અમે બંને, હું અને ભૂસંડીજી, મનુષ્યના રૂપમાં અયોધ્યા ગયા રામ દર્શન. અપના નિજ અનુભવ કહેતે દેવી, અમે એ દ્રશ્ય જોયું છે ત્યાંનું. કૃષ્ણ અવતારમાં તો ભગવાન કૃષ્ણ મોટા, એનો અર્થ કોઈ એમ ન કરે કે રામકૃષ્ણની તુલનામાં આ કોઈ અંતર છે, તત્વ એક જ છે, પણ બંનેનું લીલાક્ષેત્ર અને કાળ જુદો છે. કૃષ્ણ અવતારમાં ભગવાન કુમાર અવસ્થામાં, યાની વૃંદાવન લીલામાં જ્યારે પ્રવેશ કરે છે ત્યારે ગોપ બાળકો વ્રજ વનિતાઓ એમાં પાગલ થયા. મુરલી વગાડે ત્યારે વ્રજ વનિતાઓને ખબર ન રહી કે કાનનું આંખનું કાજળ અમે ગાલે લગાડીએ છીએ અને કાનના ઘરેણા ક્યાંક બીજે ફેંકીએ છીએ. એ તો કૃષ્ણએ મુરલી વગાડી ત્યારે, અને અમારા રામમાં તો હજી એક દિવસ રામજીને જન્મ, હજી આજે જ જન્મ્યા છે, પણ ત્યાં તો બ્રિંદ બ્રિંદ મિલી ચલી લુગાઈ અને સહજ શ્રૃંગાર કિયે ઉઠી જાય. જો કૃષ્ણ અવતાર મેં વેણુ નાદ કે બાદ હોતી હૈ ઘટના, વો હમારે રાઘવ કે રુદન પર ઘટના ઘટ જાતી હૈ. વહાં તો વેણુ કા સ્વર હૈ, યહાં તો કેવલ સુની બચન સુજાના, રોદન ઠાના ઓહી બાલક સુરભૂપા, ઠાકુર રોયે ઓર સહજ શ્રૃંગાર કિયે ઉઠી ધાઈ. અયોધ્યાની મહિલાઓને ખબર ન રહી, પગના ઝાંઝરને ગળામાં નાખવા લાગી, ગળાના હારને કેળું ઉપર બાંધવા લાગી, અને સાડીઓ પહેરવાની હતી અને કેળું ઉપર વીંટવા લાગી. ખબર ન રહી, માનસકાર કહેતે સહજ શ્રૃંગાર કિયે ઉઠી ધાઈ, લાલા ભયો હૈ લાલા ભયો હૈ. એસા કહેતી કહેતી માં કૌશલ્યા કે દ્વાર પર ભાવ વિભોર હો ગઈ. એસા ગોસ્વામીજી લિખતે. માનસકાર કહેતે શંકર ભગવાન કહે, એ ગીરદી એ ભીડ મહારાજા દશરથજીના રાજભવનમાં શું વખાણું અમે નજરે જોયું છે. દેવી, અમે ઘણી કોશિશ કરી અંદર જવાની, પણ લોકોએ ધક્કો મારી મારીને બહાર કાઢી મૂક્યા કે તમે અજાણ્યા માણસો છો, અમે નહીં આવવા દઈએ. અમારે ઘર અમારા મહારાજાને ત્યાં આટલી ઉંમરે પુત્રનો જન્મ થયો છે, અમારી નજરનો શું ભરોસો? શંકરજી કહે, હવે એને કેમ કહેવું કે અમે કૈલાસથી આવ્યા છીએ? ધક્કો મારીને બહાર કાઢી મૂક્યા, અંદર પ્રવેશ મળતો નથી. શિવજીએ બહુ વિચાર્યું શું કરું. એક સંત તો એમ કહે કે શંકરજીએ યુક્તિ કરી મદારીનો ખેલ કરું, અને શંકરને મદારીમાં તો કંઈ બહુ અઘરું પડે જ નહીં, નાગ તો હોય જ, ડમરું હોય, એટલે એને કંઈ જાજો કંઈ બહુ ગોઠવવું ન પડે. અને પેલો જંબુરિયો કાકભૂષણ દીધી એની સાથે નાનો એવો બનીને આવે, એને તો મદારીના ખેલમાં કોઈ તકલીફ પડવાની જ નહીં. શંકરજીનો ઈરાદો એ હતો કે મદારીનો ખેલ કરું, મહેલની પાછળ, મા કૌશલ્યાજીનો જે મહેલ છે એની પાછળ. તો જેમ મદારી ખેલ કરે, મદારીના ખેલમાં કોઈ દિવસ જાહેરાત ન હોય, બાકીના લગભગ બધા ખેલમાં જાહેરાત હોય, પણ દુનિયાનો એક જ ખેલ છે કે વગર જાહેરાતે, વગર સ્ટેજે, વગર આમંત્રણે, એ બસ ડુગડુગી વગાડે એટલે બધા આવવામાં. તો એમણે વિચાર્યું કે આ ખેલ કરું એટલે બધી માતાઓ પોતાના બાળકોને લઈ લઈને મદારીનો ખેલ જોવા આવશે. એમાં માં કૌશલ્યા રાઘવને લઈને જો બારીમાંથી ડોકિયું કરે અને એ બાને જો મને એના દર્શન થાય તો મારી યાત્રા ફળી જાય. સર્પોને શંકરે કહ્યું કે આજ બરાબર ખેલ કરજો, કારણ કે આજ એને એના દર્શન માટે આપણે આવ્યા છીએ. ડુગડુગી વગાડે છે, કાકભૂષણજી કૂદે છે, સર્પો નાચે છે, પણ બીજો ખેલ આમ ડુગડુગી વગાડે ને મહેલની બારી સામે જોયા કરે. નગરના બીજી મહિલાઓ ને બાળકો વિચાર કરે કે આ મદારી આગળ ખેલ કેમ કરતો નથી, પણ શંકર કહે હું ખેલ કરવા નથી આવ્યો, ખેલ જોવા આવ્યો છું.
क्या केवो खेल करवाना छे। घणो समय सुधी डुगडुगी वगाड़ी पण माँ कौशल्याजी निकल्या नहीं। उल्टाना माँ कौशल्याजीए जोयुं के आ कोई मदारी डुगडुगी वगाड़े छे एमां राम जागी जाय छे अने रड़े छे। एटले दासीओ ने कह्युं के मदारी ने कहो पकड़ीने सर्जुन किनारे मूक्या हो, ये कौन आया है, यहाँ लाल सोता नहीं। अने मानो हुकम सेवको आया छे, मदारी ने कहे क्या कर रहे हो ये, हमारा लाल सोता नहीं। धक्को मारीने सर्जुने किनारे मोकली दीधा। हवे शंकर जी ने आघात थयो के आटले दूर थी आया अने अंदर कोई जवा देतु नथी, शुं करूं। एम तो न कहवाय के हूँ शंकर छूं तो बधो पर्दो खुली जाय। भगवानी स्तुति करी के अमारा पुरुषार्थ थी तो द्वार सुधी पहुँचायू, हवे तू करुणा कर तो ज अंदर प्रवेश पड़शे। अने साधनानी हमेशा मर्यादा छे, सुदामो दौड़ी दौड़ी द्वारिकाना आंगणा सुधी जई शके, पछी तो कृष्ण दौड़े तो ज मुलाकात थाय। अमारे संत भरतजी दौड़ी दौड़ी चित्रकूटना आश्रमना द्वार पासे पड़ी जाए, पछी तो रामने दौड़वू पड़े। पुरुषार्थनी सीमा पूरी थाय पछी कृपानुं कार्य शुरू थाय। तेथी गोस्वामी जी कहे, शंकर जी विचार करे, हवे तो तमे करुणा करो तो थाय। भगवानी स्तुति करे, मानी गोदमां रामजी शंकरजीनी स्तुति सांभळे तो रामजी विचार करे के भोले बाबा आया छे, हवे मारथी हूँ अत्यारे बाल लीला करूँ छू, मारथी एम थोड़ूक बोलाय के शंकर जी आया छे तो बधो मारो पर्दो खुल्लो पड़ी। अने बाळकनुं बळ तो रुदनमां गणाय, बाळक रड़े एटले धार्युं करावी शके, एटले रामजी रड़ी पड्या छे, खूब रड़े। माँ कौशल्या दशरथ जी वशिष्ठ आदि महात्माओ शांत करवानी कोशिश करे, पण जे साचू रड़े एने शांत करी शकाय, जेनुं रड़वानुं नाटक होय एने कोण शांत करी शके। शांत थता नथी त्यारे दशरथ जीए सूचना आपी, कोई सिद्ध महात्मा होय तो बुलावो, बाळक ने कंईक थई गयुं छे। बधी सखीओ कौशल्याजी ने दोष देवा लागी, तमे ध्यान न राख्युं, आटलो सुंदर बाळक, बधा आव्या कोईनी नजर लागी गई, कोईए कंई मंत्र जंत्र करी नाख्युं, हवे कोईनी तपास करो। ने सेवको ने सूचना आपी, पार्वती हूँ अने भूषणडी सरयूने किनारे योजना करता हता, एमां दशरथजीना सेवको आव्या। महाराज हाँ क्यांथी आवो, अमे कह्युं हिमालय थी। शिवजी अनुभव कहे, दशरथजीना सेवकोए पूछ्युं के कोईना बाळकने नजर लागी जाय अथवा तो कोईए कंई करी नाख्युं होय तो तमने उतार उतारता आवड़े छे। शंकरजीए कह्युं अमारो धंधो ज उतार उतारवानो छे, अमे आ सिवाय बीजुं कंई करता नथी। अमने अंदर लई जाओ राजभवनमां, अने एक वक्त तमारा बाळकनी सामे अमे जोईए, राजकुमारनी सामे, तो एने रड़ता बंद करी दईए। हवे तो काम हतुं, जरूर हती एटले सन्मान साथे लावानी वात थई, आ बाने प्रवेश मळे छे। गोस्वामीजी गीतावली में और ढंग से इस बात को प्रस्तुत करते हैं। ज्योतिषीनुं रूप लीधुं शंकर भगवान, काकभूषणडीजी एना शिष्य बन्या, बाळक शिष्य, अने शंकर भगवान ज्योतिषी बनी अने अयोध्यानी गलीओमां बधा बाळकोना जोश जोवा लाग्या। કોઈ પણ સ્ત્રી બાળકને લઈ નીકળે તો શંકરજી સામેથી જાય, કહે તમારા બાબાનો હાથ દેખાડો, અને એનો જન્મ કઈ દિવસે થયો, આનું નામ શું, અને એને ભાઈ બધું શંકરજી કહેવા માંડ્યા। આખા ગામમાં વાત વ્યાપી ગઈ કે કોઈ ત્રિકાલજ્ઞ જ્યોતિષી આવ્યા છે, અને આ વાત વિસ્તરતા વિસ્તરતા શિવજીની યોજના એવી કે આ વાત જો રાજભવનમાં પહોંચી જાય અને માં એના લાલનો હાથ બતાવવા માટે જો મને અંદર બોલાવે તો આ એક યોગ। ગોસ્વામીજી ગીતાવલી મેં ઇન શબ્દોમાં ઉસકો કહેતે, मानसकार के गीतावली में सुनिए, अवध एक आगमी एक आयो, अवध आजु आगमी एक आयो, अवध आजु आगमी अवध आज आगमी एक आयो,
करतल देखी कहत सब गुण गन करतल। सबका हाथ देख रहा है। करतल देखी कहत सब गुण गन करतल देखी बहुत न परी चो पायो आगमी अवध आज आगमी एक अवध आज आगमी एक गीतावली के शब्द बड़े सुंदर हैं, आप संक्षेप में सुन लीजिए। आखा गाम में बात व्यापी गई कि अयोध्या में एक आगम भाखवा वालो आयो, आगमी आया, आगम बोलने वाला आया। गोस्वामी जी कहते हैं सब पूछने लगे करता है क्या, बोले बच्चों की करतल देखी हाथ नहीं हथेड़ी जोई ने तहत सब गुणगन बधु कहवा मांडे छे अने साचू पड़े छे। केटलाय मानसो ने परचा जेवू लाग्यू छे। गोस्वामी जी के सबको चमत्कार लग रहा है। बहुतिन परिचो पायो केटलाय मानसो ने परचो थयो। वात विस्तरती विस्तरती राजभवन में गई। माँ कौशल्या ने कोई दासी ए कहू माँ एक ज्योतिषी आयो छे, अत्यार सुधी में आवो ज्योतिषी हमें कोई जोयो नथी। कौशल्या माँ ने आकर्षण थयो, हमारे चारों बेटों को भी गुणगन देख ले, पण आ तो राज माँ छे, राज राणी छे, या तो मर्यादा छे, एटले पूछू। देखिए राजनी मर्यादा क्या गोस्वामी जी निर्वाह करते हैं। अहीं जो बिहारी होय के केशवदास होय तो उसके दरबार की मर्यादा का पता नहीं रहता। एक कवि हैं जरूर, इन दोनों ने राम के गुणगान गाए हैं, लेकिन उनको दरबार की मर्यादा का कभी कभी ख्याल नहीं रहा। इसलिए गोस्वामी जी रामचरितमानस में बिहारी और केशवदास को हम खबर न पड़े चोटियों भरे कि आप जैसे लिख रहे हैं कैसे लिखना चाहिए, दरबार की मर्यादा क्या है। आ तो क्षत्रिय वंश है, रघुवंश। इतने माए शू कहू दासियों ने के ज्योतिषी छे पण एनी उम्र केवड़ी छे, केटली उम्र छे, बोले बड़ो प्रमाणिक ब्राह्मण, बूढ़ो है वृद्ध है तो वांदो नहीं, तो राजभवन में आवे तो वांदो। काव्य शास्त्र नी तुलना करो तो गोस्वामी जी कई आगे हैं, कई आगे हैं, निर्विवाद सत्य है। केशवदास नी कविता दरबार नी नृत्यांगना जेवी कविता छे। बार बधु है, बारांगना है। गोस्वामी जी की कविता बर बधु है, श्रेष्ठ बधु है, उसकी मर्यादा आप रामचरितमानस में पाए। घना लोगों आज काव्य विद्वानों कहे ना गोस्वामी जी ने कविता क्या कहूं, कवि कुल चुड़ामणि है गोस्वामी जी, हाँ क्या मर्यादा से लिख देते। एक भाई हम कहता था कि तुलसीदास जी ये कविता हमारे पास लोग आते हैं ना गोस्वामी जी पर बड़े आक्षेप कर देते, कहते कि तुलसीदास जी ने इतनी खबर नहीं कि आंखों थी पण वात थई जाए, अटलू तुलसीदास जी ने मनोविज्ञान नो ख्याल नहीं कि मानस आंख थी बात करी सके। अरे हमने पूछा कि ये बात क्या है, आक्षेप आप क्यों करते हैं, कौन मुद्दा है आपके पास कि तुलसी सामान्य मानस ने खबर है, कौन कहता है नजर को जुबा नहीं होती। तो कहे नहीं तुलसीदास जी ने आंख थी बात था, ये ने खबर नहीं, आंख ने भाषा हो ये ने ख्याल, कारण कि ये कोई समर्थ कवि नहीं ने, तो भक्त हता, संत हता, भोला एक साधु पुरुष हता, एने कविता नो एटले आक्षेप आ चौपाई ऊपर करे सखी के शब्दों को पुष्प वाटिका में। श्याम गौर किमी कहो बखानी,
राम गौर की। लिख तो दिया लेकिन खबर नहीं गोस्वामी जी। तू श्याम गौर की कहूँ बखानी, श्याम गौर गिरा नयन नयन बिनु बानी, गिरा नयन नयन बिनु बानी, गिरा नयन नयन बिनु श्याम गौर की कहूँ बखानी, श्याम गौर आ चौपाई बड़ी प्रसिद्ध चौपाई आप सब जानते हैं। अमा गोस्वामी जी एम कहू है के सखी सीता जी ने एम कहे छे के जानकी नेत्रो ये राम ने जोया छे पण नेत्र ने तो वाणी नथी, बिचारा केम बोले, आना ઉપર આક્ષેપ છે। ગોસ્વામી જીને આટલો ખ્યાલ નહી હોય કે આંખ થી તો બહુ મોટી વાત થઈ શકે, આંખ તો એક મોટું ભાષાનું કેન્દ્ર છે, આટલી આટલા મોટા સંતને ખબર નહી। પણ આખું રામાયણ જોયું ન હોય અને મેં આગળથી બોલતો આવ્યો છું કે જેને ગોસ્વામીજી માટે પૂર્વગ્રહ છે એના આવા આક્ષેપો હંમેશા રહ્યા છે, પણ એને ખબર નથી કે અહીંયા તુલસીદાસજી નેત્રથી વાત કરાવવા માંગતા નથી, ક્યોંકિ મર્યાદા કા પ્રશ્ન હૈ, કોણ સામને આને વાલી હૈ, જનક નંદિની જાનકી જી આવવાની, જેનું દર્શન કરવાથી માનવને દૈવત્વ પ્રાપ્ત થાય, જેના સ્મરણ માત્રથી માનવ પ્રાકૃતમાંથી સંસ્કૃત બની જાય, જેના ચિંતન માત્રથી માનવના વિષય અને વિલાસોનો નાશ થઈ જાય, એ જગજનની કિશોરીજી સામને આને વાલી હૈ, મર્યાદા કા પ્રશ્ન। વહાં આંખો સે બાત કર, આંખોથી વાતો કરવી એ તો ચતુરાઈના વિભાગમાં આવે છે, હોશિયારીના વિભાગમાં આવે છે, સરળતાના વિભાગમાં નથી આવતી। તેથી ગોસ્વામીજી અહીંયા જાનકી અને રામજીની પ્રથમ મુલાકાત કરાવવા માંગે એ વખતે આંખને વાત આંખથી થઈ શકે એ વાત નથી લગતા, પણ એનો અર્થ એ નથી કે આંખને વાણી હોય છે એની તુલસીદાસજીને ખબર નથી। વોહી જાનકી બન કી બાટ પર દેખીએ, રાજ કુંવર દો રાજ કુંવર દો, સહજ સલોને રાજ કુંવર, એનતે લહી દૂતી મરકત સોને, ઈનતે લહી દૂતી મરકત સો। જાનકીજી રામજીની સાથે જઈ રહ્યા છે વનમાં, લખનજી બી સાથે છે, એક વૃક્ષની નીચે વિશ્રામ માટે બેઠા છે, ત્યારે ગામડાની કોલ કિરાતની સ્ત્રીઓ જાનકીજીને મળવા ગઈ છે, ત્યારે સીતાજીને એ સખીઓ પ્રશ્ન પૂછે છે કે હે દેવી, આ બે રાજકુમાર જે સહજ સલોને, उनको श्रृंगार नहीं करना पड़ता, श्रृंगार तो इतला माटे प्रभु धारण करे छे कि श्रृंगार भगवान ने विनंती करे छे कि अमे विलासियों ना अंग ऊपर रही रही अने अमारा मा एक कामना आवी गई, ए कामना नो नाश करवा माटे ठाकुर तारा अंग ऊपर अमने धारण कर। वो तो सहज सलोने, सूरज ने दीवो देखाड़वानी जरूर नहीं, सूरज सहज स्वयं प्रकाशित। इसलिए तो दशरथ जी ने जब जनक ना दूतों ने पूछू कि तमे मारा राजकुमारों ने मारा पुत्रों ने केम ओळख्या, तो कहे दीप सहाय की दिनकर सो है, दीवा थी दिनकर नी व्याख्या करी शकाय, दीवा थी बतावे के जुओ मीणबत्ती करीने कहवाय के आ जोई लो सूरज, सूरज तो कई मोमबत्तियों को जलाता है,
तो सहज सलोच है। बड़ी सुंदर बात, ये भील स्त्रियों बोले, ये बनेली नहीं। तो आपे राजकुमारों जी सहज सलोने छे, अने क्या उपमा दी है गोस्वामी जी ने, काव्य तो तुलसीदास जी पास थी सीखवा पड़से, काव्यनु आखू शास्त्र नवू उभू थशे भविष्य में गोस्वामी जी द्वारा। इनते लही द्युति मरकत सोने, मरकत मणी मां जे प्रकाश छे अने सोना मां जे उजड़ापणु छे ये एनु नथी, ये तो राम माथी थोड़ू केने मिल्यू एटले ई लोको उजड़ा लागे। मरकत का अपना कोई प्रकाश नहीं, राम जी से थोड़ी द्युति इनको मिल गई। अने मैं तो एम सांभळ्यू छे के मरकत जे मणि होय एनो रंग लीलो होय, नील मणि होय तो बराबर। राम जी ने अहीं मरकत मणि माटे नी व्याख्या, लक्ष्मण जी माटे सोना ने, लक्ष्मण जी तो गौर छे, बिश भर बिष घट भरा कनक, बिष रस भरा कनक घट जैसे, एने सुवर्णनी उपमा योग्य छे कारण के गोराज, पण राम जी तो श्याम छे, पण एने मरकत मणि माटे तो मैं सांभळ्यू छे, जाण्यू छे के ए तो लीला रंगनो होय, हरा रंगनो होय। तो राम जी कहीं हरा रंगना तो लीला रंगना तो छे ज नहीं, पण तुलसीदास जी एम कहे छे के जानकी साथे छे एटले भगवान प्रसन्न प्रसन्न छे, हरे हो गए हैं, लीले हो गए हैं जानकी जी साथे। जब बिहारी कहे ना कि राधा जी ने लीधे कृष्ण हरा हो गया, था तो श्याम, लेकिन बिहारी शुरुआत करता है कि राधा के कारण श्याम हरा हो चुका है, तो राधा ने लीधे श्याम हरा हो जाए तो हमारी जानकी जी पाछड़ पाछड़ चाले, एनो पड़छायो प्रभु पर एवो पड़तो हतो, एनी प्रतिभा एवी पड़ती हती कि भगवान वनमां पण प्रसन्न प्रसन्न छे। राम सहज आनंद निधानु, हरे हो गए, खुश खुश हैं। तो मरकत मणिनो जे हरापणु छे राम जी पासे थी आयो छे, सुवर्ण मां जे उजड़ापणु छे लक्ष्मण जी पासे। टूंकमां मारे कहेवुं छे तो सखीओ ए सीता जी ने पूछ्यु के आ बे तमारे सुंदरी कहूं को आही तुम्हारे, आ तमारे शुं थाय छे, हवे हवे कोण कहे छे? तुलसीदास जी ने आंखनी भाषानी खबर नहोती। हां बहोरी बदन बिधु अंचल ढांकी, आप देखिए कविता तो गोस्वामी जना चरण में दंडवत करवा पड़से। बहोरी बदन बिधु अंचल ढांकी, जानकी जी ने जारे परिचय आपो छे तो पोताना विधु बदन ने अंचल थी थोड़ुक ढांक्यू छे, अने भौं करी बांकी, अपने भौं को सहज वक्र करके आंख को सहज मर्यादा से घूंघट के पट खोल सकी, मुझ तो है पिया मिलेंगे, सहज ऐसा पर्दा करके बहों को वक्र करके, खंजन मंजू तीर छे नहीं ननी, खंजन मंजू कौन कहे? तुलसीदास जी ने आंखनी भाषा नो ख्याल बापो, आंख को कृत कृत्य कर दी। एक वक्त ही आंख जे माए हलावी छे एमा तो भील स्त्रियों मा रहेली दुर्गा शक्ति नो जन्म थवा माड्यो, एना मा रहेलू दिव्य तत्व एकदम फूटवा लाग्यू, एना मा रहेली एक आर्य संस्कृति नी भावना एक खाली आंख नो इशारो ज्या कर्यो, निज पति कहेवू, आंखना इशारा थी बोल्या नथी, खाली एक इशारो करी आंखनी भाषा मा कह्यू शयन थी के आ मारा पति छे। टूंक मा मारे कहेवू हतुं ए के गिरा अनयन नयन बिनु बानी, ये तो स्थान ऊपर समय प्रमाणे कोनी सामे कौन बात करे छे आ बधानो ख्याल राखीने लखवा, ये कोई वारांगना नहीं है कविता, ये तो बर बधु है। अलंकार भले केशव आपे, माफ करना भाई, केशव और बिहारी की आलोचना नहीं है, वो भी अपनी जगह ठीक है, लेकिन क्या हमको दुख एटला माटे, दुख तो क्या, दुख अब क्या हो, दुख तो कोई होता ही नहीं, पण एटला माटे के क्यारेक क्यारेक अमारा राम माटे केशव अने बिहारी एवा शब्दनो प्रयोग करे छे जे खटके छे। राम को कह देते हैं घुवड़ की तरह, अरे भाई उपमा देवी होय तो उपमा बड़ी सटीक देते हैं, अंधारा ऊपर घुवड़ ने प्रेम होय एम जानकी ऊपर प्रभु ने प्रेम छे। राम के लिए घुवड़ का शब्द का प्रयोग होगा, किसके लिए प्रयोग हो रहा है ये तो जरा सोचना चाहिए। हाँ इतला माटे जरा मैंने चर्चा ली, बाकी तो अलंकार मां बहु माने छे आ कवियो, एटले तेथी घणा लोको बिहारी अने केशवदास ना पूजक लोको एम कहे कि तुलसीदास जी ने अलंकार नी खबर नहोती, तुलसीदास जी अलंकार मां नथी मानता, वस्त्र मां माने छे। अलंकार
ગમે તેટલા હોય પણ સોહન બસન બિના બર નારી. અલંકારો ગમે તેટલા તમે કવિતાને ચડાવો પણ જો એના કપડા ઉતારી લો તો એ નારીની કોઈ કિંમત નથી. અમારો માનસકાર કહે અલંકારની શોભા તો છે જો એણે વસ્ત્રો પરિધાન, કવિતાએ મર્યાદાના વસ્ત્રો પહેરેલા હોવા જોઈએ. વિધુ બદ નહીં સબ ભાંતિ સવારી, લેકિન સોહન બસન બિના બરનારી. એટલે તો હનુમાનજી કહે રાવણ તારી વાણી રૂપી સ્ત્રી અલંકૃત તો છે પણ એને મર્યાદાના કપડા નથી. માટે રામ નામ બિનુ ગિરાન સોહા, દેખું બિચારી ત્યાગી મદમોહા. બહુ આમ ચુટકી ભરી છે, બડે બડે કવિઓ કો પકડે હે ગોસ્વામીજી. ગોસ્વામીજી કી કવિતા કાવ્ય શાસ્ત્ર કે નિષ્ણાત અધ્યાત્મ જગત કે તો મંડલેશ્વર હે અમારે ગોસ્વામીજી, બ્રહ્મ વિદ્યા કે તો પરમહંસ હે તુલસીદાસજી. અને ભક્તોનો શું નિર્વાહ કર્યો છે. અને નાનામાં નાના માણસ કોલ કિરાતને રામને ગળે લગાડી દીધા આ મહાપુરુષે. ભારત નહીં, વિશ્વ નહીં, નાક પૃથ્વી પાતાળ આ તો એક બ્રહ્માંડ કહેવાય. આવા 14 બ્રહ્માંડ કરતા ઈશ્વરને ઘરે કોઈ વધારે બ્રહ્માંડની વ્યવસ્થા હોય તો એ કોટી કોટી બ્રહ્માંડ હુલસીના દીકરાના જન્મ જન્મ ઋણી રહેવાના છે જ્યાં સુધી ગોસ્વામીજી કા રામચરિત માનસ ચલેગા. ક્યોંકિ ક્યાં મર્યાદા, મેં જૂઠી સરાહના નહીં કરતા. આમ તુલસીદાસજીની સાથે પરણી ગયેલા માણસો છીએ અમે, લગ્ન થઈ ગયા છે એની સાથે. એટલા માટે એક સુહાગણ જેમ ધણીની વાત કરે એમ નથી કરતા, પણ અમને ભરોસો થયો કે આ માણસ અમને વિધવા નહીં થવા દે, આ માણસ અમારો ચાંદલો નહીં ભૂસવા દે, આ માણસ અમારા મંગલસૂત્રને દગો નહીં દે. ઇતના હમકો પક્કા હો ગયા, ઇસીલીએ એનું ગાન બૂમો પાડી પાડીને કરીએ છીએ. અને તેથી રામાયણ ગાનાર કહેનારને એક મોટું બળ મળે છે, એક મોટી શક્તિ મળે છે. જેના પાસે રામાયણ હોય ઉનકો ક્યાં ડરના, ક્યાં ડરના. કિતના બડા બળ મિલતા હૈ તુલસીદાસજી સે. ઇસલી આવો ગોસ્વામીજી કી યાદ આ રહી હૈ તો ઉનકે ચરણો મેં દો શ્રદ્ધા કે પુષ્પ ચઢા દે. रामायण के अमर प्रणेता, रामायण के अमर प्रणेता, कोमल श्रद्धा सुमन चढ़ाओ. તમે રામાયણની ચોપાઈઓ લઈ લઈને વિચાર કરો કે આ મહાપુરુષને રામ ઉપર કેટલો પ્રેમ હશે. તુલસીદાસજી મોટે ભાગે અવધવા જ્યારે જ્યારે એને ભાવ જગતમાં એની અવસ્થા ફરી છે, ક્યારેક એ મિથિલાવાસી બને છે, ક્યારેક અવધવાસી બને છે, ક્યારેક વનવાસી બને છે, ક્યારેક વિભીષણના ઘરમાં દેખાય છે લંકામાં. અવસ્થા ફરે એમ તુલસીદાસજીનું જીવન. અને તેથી જ્યારે અવધવાસી બને છે રામાયણ મેં પ્રમાણ હે અયોધ્યા કાંડ, કૃષ્ણ અવતાર મેં કથા છે. આજ પણ મેં સાંભળ્યું, મેં વૃંદાવન કથા કહે કર આવ્યા હું, મેં સાંભળ્યું કે આજ પણ વ્રજભૂમિમાં હજી એવા, મેં હેરાન હો ગયા કે ક્યા હિન્દુસ્તાનીઓ કા ભાવ ધન્ય હૈ ઇસ ભૂમિ કો ઇસ ધૂળ કો. આજ પણ વ્રજમાં એવા ગામ છે જે નંદગાંવની આજુબાજુનો વિસ્તાર ગણાય છે વ્રજભૂમિમાં, ત્યાં સવારમાં વ્રજવાસી સ્ત્રીઓ માખણ કાઢી એને ફળિયામાં મૂકે છે, એને ઢાંકતી નથી. મેને સંત કો પૂછા કે કારણ ક્યા, બોલે એ તો વ્રજવાસીને પૂછો તો ખબર પડે, અને પૂછીએ તો એમ જવાબ આપે કે કૃષ્ણ આવે એને ઉપર ઢાંકેલું વાસણ ઊંચું કરવું પડે, અમારા કૃષ્ણને જરાય કષ્ટ ન પડવું જોઈએ એટલા માટે અમે તૈયાર રાખી. ઓ આ જાય ઓર તુરંત ક્યાં ભાવ, હજી પણ આશામાં છે કે આવશે આવશે આવશે. મેં તો હેરાન હું. ઓર કૃષ્ણ ચરિત્ર મેં જબ મેને પઢા યે બાત મેરે દિમાગ મેં નહીં થી. ઉદ્ધવજી જબ આયે વ્રજની નંદગાંવની સ્ત્રીઓએ શણગાર સજા છે, શ્રૃંગાર ક્યા. ઉદ્ધવને એમ લાગ્યું કે કૃષ્ણ જે વ્રજની વાત કરે છે એ ગોપીઓને તો કોઈ વિરહ જેવું લાગતું જ નથી, એ તો સબ શ્રૃંગાર સજી હોઈ. નંદ બાબા ભી સુંદર દિખાઈ દે રહે. મુજે બહોત અચ્છી બાત યે લગી
કે જબ ઉદ્ધવ નંદજીના ઘરે આવ્યા ત્યારે નંદજીએ પ્રાર્થના કરી છે, ઉદ્ધવજી હા, એનું કારણ હતું ઉદ્ધવે કપડાં કૃષ્ણના પહેર્યા છે, ભગવાન કૃષ્ણના ઉતરેલી પ્રસાદી ઉદ્ધવે પહેરી છે, ધોતી ઉપીત વસ્ત્ર, વાળ પણ કૃષ્ણના જેવા છે, તિલક પણ છે, ઉદ્ધવ વ્રજવાસીઓને કૃષ્ણ જેવા લાગ્યા છે, ક્યોંકિ કૃષ્ણ સંદેશ લાયા હૈ ઓર મહેબૂબ કી હર ચીજ મહેબૂબ હોતી હૈ, પ્રીતમ કા રૂપ લગા। યશોદાજી નું કોઈ નિવેદન નથી બતાવ્યું, નંદ સ્વાગત કરે છે, પૂજા કરી, ઉદ્ધવજીના ચરણમાં ભેટો ધરી છે, પણ હદ તબ હો ગઈ। ઉદ્ધવને નંદ બાબાએ કહ્યું, તમે થાક્યા છો, જરા પલંગ ઉપર સૂવો। ઉદ્ધવજી સૂતા ત્યારે નંદ એના પગ દબાવે છે, ઉદ્ધવજીના ચરણની સેવા કરે છે, યશોદાજી બાજુમાં બેઠા બેઠા રડે છે। એ વખતે ઉદ્ધવની ચરણ સેવા કરતા કરતા નંદની આંખમાંથી આંસુ આવ્યા છે। કૃષ્ણની કુશળતા નથી પૂછી શકે આ મહાપુરુષ, ઉગ્રસેન મહારાજ કેમ છે, અસ્થિ પ્રાપ્તિ ને દુઃખ તો નથી થયું કંસના મૃત્યુ પછી, કંસની પત્નીઓ માટે પૂછ્યું છે, ઉગ્રસેનનું શાસન બરાબર છે, અક્રૂર મહારાજ કેમ છે, કૃષ્ણ કુશળતા ન પૂછી શક્યા। આટલું બોલતા બોલતા તો આંખમાં આંસુ આવી ગયા, ઉદ્ધવને નવાઈ લાગી કે આ મહાપુરુષ જેના માટે આ લોકો કુરબાન થઈ ગયા, કૃષ્ણની વાત કેમ પૂછતા નથી, પણ કૃષ્ણ નામ નહોતું બોલી શકાતું। ઉદ્ધવજીએ પૂછ્યું, આપ ઓર બાત તો પૂછીએ, ત્યારે આંખમાંથી આંસુ વહ્યા છે, એના આંસુએ પ્રશ્ન પૂછ્યો છે, ઉદ્ધવજી અમારો કૃષ્ણ કેમ છે, એની માં નહીં બોલે, ઉદ્ધવજી એ તો જ્યારથી ગયો છે ત્યારથી મૌન પકડ્યું છે, શબ્દ શૂન્ય હો ગયા। ગોપીઓને મળ્યા, ઉદ્ધવને શંકા પડે છે, ગોપીઓને પૂછ્યું છે, તમે શણગાર કેમ સજ્યા છે, ઉદ્ધવ શણગાર સજવા ગમતા નથી, પણ એક આશા છે આવશે, અને એ ઓચિંતો આવે અને અમે જેમ તેમ કપડાં પહેર્યા હોય તો એને ગમે નહીં, એટલા માટે ચોવીસે કલાક તૈયાર રહીએ છીએ। એને એમ થાય કે આ ગોપીઓ મારા ગયા પછી સ્વસ્થ નથી રહેતી, બરાબર શણગાર સજતી નથી, ચોવીસે કલાક અમે તૈયારીમાં રહીએ છીએ, ન જાણે કબ આવે। પછી તો મેં ઈ પ્રસંગને જ્યાદા ન જાઉં, પણ જ્યારે ઉદ્ધવજી વિદાય લે છે ત્યારે ગોપીઓની એક વાત મુજબ બહોત સ્પર્શ કરતી હૈ, વો હૈ ઉદ્ધવ અમને કૃષ્ણની જરૂર નથી, તો કૃષ્ણ પ્રસન્નતાની અમને જરૂર છે, એ ન આવે તો ચિંતા નથી, પણ એ જ્યાં હોય ત્યાં કુશળ રહે, પ્રસન્ન રહે, અમારો શામ કોઈ દિવસ અણોહરો ન થાય, અમારો કનૈયો ક્યારે ઉદાસ ન થાય। વ્રજવાસીઓ આશીર્વાદ આપે છે કૃષ્ણને, માંગતા નથી, એ જ રીતે અમારે ગોસ્વામીજી કભી અવધવાસી બનતે હૈ, કભી મિથિલાવાસી બનતે હૈ, ઓર જબ અવધવાસી બનતે હૈ તબ અવધવાસીઓ કઈ સાધના કરતા જ નથી, અવધવાસીઓ કો સાધના કૈસી, જિસકે ઘર રામ આયા હૈ વો ક્યા સાધ, અવધવાસીઓ કહે છે પગે તો લાગો સાધુ સંતોને, હનુમાનજીને પગે લાગો, શંકરજીને પગે લાગો, રામને પગે ન લગાય તો અવધવાસીઓ કહે રામને તો આશીર્વાદ અપાય, આ ભાવ છે તુલસીદાસજી, રામને આશીર્વાદ આપો, એને એને પગે ન લગાય, એની પાસેથી મંગાય નહીં, રામને તો અમે આશીર્વાદ આપીએ છીએ, ઓર પ્રમાણ સુનિયે શિવ।
चित्रकूट नी तळेटी मां अवधवासियो रामजी ने मनावा आव्या छे। કોઈ દિવસ ઉપાસના પદ્ધતિમાં આ લોકો છે નહીં અને ખબર નથી શું કરવું। એ લોકો દેવતાઓની ઉપાસના કરવા લાગ્યા। ચિત્રકૂટમાં માનસકાર કહેતે હૈ, સુનિયે પ્રમાણ કરી મજનુ પૂ જહિ નર નારી ગણપ ગૌરી તિપુ રારી તમાર। પંચદેવની પૂજા કરે છે આ લોકો। जय नर नारी गणप गणपति गणप गौरी त्रिपुरारी शंकर तमारी सूर्य नारायण। करी मजनु पू जय नर नारी गणप गौरी त्रिपुरारी तमारी। करी मजनु त्रिपुरारी तमा और रमा रमन पद विष्णु बंदी बहोरी बिन बही अंजलि अंचल जोरी। विष्णु ने पूजा करे, पंचदेव ने पूजा करे आ लोगों खड़ा पाथरिया छे चित्रकूट में। प्रमाण सुनिए रमा रमन पद बंदी बहोरी बिन बही अंजलि अंचल जोरी। रमा रमन पद बंदी बहोरी बिन बही। પંચદેવ ની પૂજા કરે છે સવારમાં અયોધ્યા વાસીઓ। પંચ દેવતાઓ એ પૂછ્યું કે અવધ વાસીઓ અમે તમને શું આપીએ। ત્યારે એમણે માંગ્યું આટલું આપો શું ક્યાં। સુનિયે અવધ વાસી કી ભાવના। રાજા રામ અવધ રાજધાની આનંદ અવધી અવધ રાજધાની। રાજા રામ जानकी रानी आनंद अवधि अवध रज। हमारा राजा राम होय, हमारी अयोध्या नी महारानी जानकी होय अने अयोध्या मा एनु शासन होय। अहिया सुधी तो ठीक छे पण आगे अवध वासियों ने हद कर दी। धन्य है, लाख लाख नमस्कार है पुरवासियों को। राजा राम जानकी रानी आनंद अवधि अवध रज धानी। राजा राम जानकी रानी आनंद अवधि अवध रज धानी। तो मंदाकिनी मां स्नान करी, સવારમાં પંચદેવની પૂજા કરી, દેવતાઓની પાસે અવધવાસીઓ માંગે છે જાનકી રાણી બને, રામ રાજા બને, અયોધ્યાની ગાદી બને, પણ આગળ તો હદ કરી છે લોકોએ। હા રાજા થાય, દેવતાઓએ પૂછ્યું આગળ, બોલે એક ઈચ્છા આગળ છે શું, રામના પહેલા અમે મરી જઈએ। અચ્છા તો રામ રાજા અવધ મરી માંગ સબકો, અમારો રામ ગાદી ઉપર બેઠો હોય અને અમે એના પહેલા મરી જઈએ, અમે હોઈએ ત્યાં સુધી એનું માથું ન દુખે, એને આંખ માથાને તકલીફ ન થાય। અવધ રામ રાજા અછત રામ રાજા મરી માંગ સબ કોઈ, હે પ્રભુ હે પંચ દેવતાઓ અમને અયોધ્યાને પહેલી મારી નાખજે, પણ અમારા જાનકી અને રામને કંઈ થાય નહીં, અમારા એને લાખો લાખો આશીર્વાદ છે।
અવધવાસીઓ અને વ્રજવાસીઓ રામ અને કૃષ્ણને આશીર્વાદ આપે છે, માંગતા નથી. કરી મજનપુરી ગણપ ગૌરી રારી તમારી નો રામ ભાવ હશે. હા, મુજે બહુ અચ્છા લગતા હૈ. અમે પહેલા મરી જઈએ પણ અમારા રાઘવને કઈ ન થાય. ગોપી કહે છે, અમને કૃષ્ણની જરૂર નથી, ઉદ્ધવ એની કુશળતાની જરૂર છે. ઓ કુશળ રહે, કુશળ રહે. ઘણા લોકો કહે, આટલો બધો પ્રેમ ગોપીઓને હતો તો કેમ કૃષ્ણ એની પાસે ન આવ્યા? પણ ચૈતન્ય મહાપ્રભુ અને ભગવાન વલ્લભાચાર્ય મહારાજ આ બંનેનો મત છે. મલ્ભાચાર્ય મહારાજ તો બહુ સ્પષ્ટ નથી કહ્યું, પણ ગૌરાંગે સ્પષ્ટ ચૈતન્ય મતમાં એમ કહ્યું છે કે કૃષ્ણ જન્મ્યા ત્યારે એક રૂપે નથી જન્મ્યા, એ મથુરા વસુદેવ નંદન તરીકે જેલમાં જન્મ્યા અને નંદનંદન તરીકે એ જ દિવસે વ્રજમાં જન્મ્યા. ચૈતન્ય મહાપ્રભુ કા એ મત હૈ, બડા ગોપનીય મત હૈ, જો સંતોને જાણા હૈ. વલ્લભ સંપ્રદાયમાં મહાપ્રભુજી उसको मानते हैं लेकिन बिल्कुल खोलते नहीं. चैतन्य खोल, कारण कि चैतन्य महाप्रभु ये 500 वर्ष पहला व्रज ने एणे ज उभू करी है. व्रज की जागृति भगवान चैतन्य ने की है. 500 साल हुई है. ब्रज तो सूरदास की भाषा में सूरदास व्रज डूबत, डूब चुका था, उनको पुनः निर्माण किया है. तो कृष्ण बे रूपे प्रकटाज वसुदेव नंदन तरीके मथुरा में, नंदनंदन तरीके श्री गोकुल में. મથુરાના વસુદેવ નંદન ગોકુળ આવી અને નંદનંદનમાં ભળી ગયા, બંને એક થઈ ગયા. 11 વર્ષ સુધી એ કૃષ્ણ બનીને, ગોપાલ બનીને, ગોવિંદ બનીને, વૃંદાવન વિહારી બનીને એમણે શ્રી વૃંદાવનમાં લીલા કરી. અને જ્યારે અક્રૂરજી આવ્યા ત્યારે નંદનંદનમાંથી વસુદેવ નંદન પાછા છૂટા પડી ગયા અને એ એની સાથે ગયા. નંદનંદન હજી ત્યાં ત્યાં બેઠો છે, એ ક્યાંય ગયો જ નથી, એટલે એને ગોપીઓને મળવા આવવાની જરૂર નથી કે ગોપીઓએ એની પાસે જવાની જરૂર. એટલે એક પણ ગોપી દ્વારિકા નથી આવી, નહીંતર એની પાસે વાહન હતા, ન હોત તો એ વ્રજવાસીઓ મજબૂત હતા, પદયાત્રા કરીને જઈ શક્યા હોત. પણ ગોપીઓને ખબર છે કે એ તો વસુદેવ નંદન ગયો, બાકી નંદનંદન તો હજી અહીં જ છે. તેથી આજ સુધી નંદનંદન ત્યાંથી ગયો નથી, ક્યુકી દો રૂપ મેં ચૈતન્ય કહેતે હૈં ભગવાન કા પ્રાગટ્ય હુઆ થા. અને સંતોની વાત ક્વચિદ અન્ય તોપી, વહાં શાસ્ત્રો વેદ નહીં પહોંચ સકતે, વહાં તો સંતો કી અનુભૂતિ ઓર નયનો કી દેખી પહોંચ સકતી હૈ. તેથી નાના પુરાણ નિગમાગમ સંમતમ યદ રામાયણે નિગદિતમ ક્વચિદ અન્ય તોપી. ઇહાન પક્ષ પાત કાછુ રાખો વેદ પુરાણ સંત મત ભાખો. ઇહાન પક્ષ પાત કાછુ રાખો આજ પણ વ્રજના ગામડાઓમાં વ્રજવાસીઓ જેને ઘરે દુજાણા છે એ માખણ ઉપર વાસણ ઢાંકતા નથી. શું પ્રતીક્ષા હશે, શું આશા હશે, કભી ને કભી આવેગા, આવે ત્યારે એને કષ્ટ ન પડવું જોઈએ. કબાટમાં મૂકીએ તો વળી એને કબાટ ખોલવો પડે, એટલે આંગણામાં માખણ છૂટવું મૂકે છે કે લઈને સીધું ખાઈશ, એ ભાવે. તો ગોસ્વામીજી કે રામચરિત માનસ મેં એ પૂરા ભાવ ભરા હૈ પ્રસંગ પ્રસંગ પર, ક્યુકિ વો કભી અવધવાસી કે રૂપ મેં નજર આતે હૈં, કભી જનકપુરવાસી બન જાતે હૈં, કભી બનવાસી સ્વયં બન જાતે હૈં, કભી વિભીષણ કે સાથ દિખાઈ દેતે હૈં, કભી સુગ્રીવ કી દરમિયાનગીરી કરતે હુએ દિખાઈ દેતે હૈં, ક્યારેક અહલ્યાનો કેસ મજબૂત કરવા માટે
એની વકીલાત કરે છે ઠાકુરની સામે, અહલ્યાનો પક્ષ લે છે. એટલા માટે આઈએ ઈસ વૈશ્વિક સંત કો શ્રદ્ધાંજલિ સમર્પિત કરે. રામાયણ કે અમર પ્રણેતા, કોમલ શ્રદ્ધા સુમન ચઢાવો, કોમલ શ્રદ્ધા સુમન ચઢાવો. પર રત્ના કે અમર ત્યાગ કો, પર રત્ના કે અમર ત્યાગ કો, નમન કરો તુમ ભૂલ ન જાઓ, તો નમન કરો તુમ ભૂલ ન જાઓ. ઓ રામાયણ કે અમર પ્રણેતા, રામાયણ કે અમર પ્રણેતા, રામાયણ કે અમર પ્રણેતા. માં તુલસી કે તુલસી કી જય, માં તુલસી કે તુલસી કી જય, તુલસી કે તુલસી કી જય, માં તુલસી કે શ્રી સીતા રાઘવ કી જય, જય શ્રી સીતા રાઘવ કી જય, જય શ્રી રાધા માધવ કી જય, જય શ્રી રાધા માધવ કી જય, જય શ્રી રાધા માધવ કી જય, જય શ્રી સીતારાઘવ કી જય, જય કેશવ કી કવિતા. દરબાર કી સ્ત્રી હૈ ગોસ્વામીજી કી કવિતા, બાર બધુ નહીં બર બધુ હૈ, ઇસલિયે ઉસકો પતા હૈ કે કબ કૈસે મર્યાદા નિભાઈ જાય. ઇસલિયે ગીતાવલી મેં કહેતે હૈં રાજભવનમાં પ્રવેશ આપવાનો, કોઈ મામૂલી જગા નહીં હૈ એવું કે કોઈ ભી કભી ભી પહોંચ સકે. એટલે કૌશલ્યાજી પૂછે છે કે જોશ જોનારો બ્રાહ્મણની ઉંમર શું છે, કૈસા હૈ, કોણ હૈ, નામ ક્યા હૈ, કિતની મર્યાદા કી બાત. એટલે સખી બોલી, બૂઢો બડો પ્રમાણિક બ્રાહ્મણ શંકર નામ સુહાયો, બૂઢો બડો પ્રમાણિક બ્રાહ્મણ શંકર નામ સુહાયો. માં કોઈ અહીંયા આવવામાં કોઈ મર્યાદાનો સવાલ નહીં, કારણ કે વૃદ્ધ છે, વળી બ્રાહ્મણ પાછું પ્રમાણિક બ્રાહ્મણ છે. ક્યાં ગોસ્વામીજીને ધ્યાન રાખ્યું છે, બૂઢો બડો પ્રમાણિક બ્રાહ્મણ, ઓર બડા સુંદર નામ હૈ માં શંકર નામ સુહાયો. અને શંકર કોઈનું ખરાબ કરી શકે માં, ઉનિકા નામ રખકર આયા હૈ, શંકર નામ ધારણ કિયા હૈ, એટલે એમાં કોઈ અકલ્યાણનો સવાલ નથી. પણ તોય કૌશલ્યા માએ પૂછ્યું કે એકલો છે, તો એકલો હોય તો જરા રાજભવનમાં પ્રવેશ આપવાનો મુશ્કેલી છે. બોલે નહીં નહીં, સંગસી સુસી સુનત કૌશલ્યા, સંગસી સુસી એક નાનો એવો શિષ્ય છે, સંગસી સુશિષ્ય સુનત કૌશલ્યા, સંગસી સુશિષ્ય ભીતર ભવન બુલાયો,
अगमी एक आयो अवध आज आगमी एक आयो अवध आज आगमी एक आयो अवध आज आगमी एक आयो अवध आज बड़ो प्रमाणिक ब्राह्मण छे, शंकर नाम छे, एनी साथे के नो शिष्य नानो बालक छे, माने छे तो अब कोई सवाल नहीं। भीतर भवन बुलाया, भीतर छेक अंदर बुलाया, भीतर भवन में। और क्या ब्राह्मण नु सम्मान हतु ये काल। महाकौशल्या जी गोस्वामी जी कहे चरण अनी मेली चारों सुत, चारे बालकों ने ब्राह्मण ना चरण में मूकी ने माए हाथ जोड़िया। बाबा एक काम करो, क्या माथे हाथ दिवायो, मारा लालना माथा ऊपर हाथ फूल। शंकर जी कहे आखा जगत ऊपर जेनो हाथ छे, मैं क्या उनके सर पर हाथ कहूँ, माथे हाथ दिवायो। जी कौशल्या जी पूछे छे तुम्हे मारा बाळकों नो जोश जोया आपो। शंकर भगवान बधु जोवा लाग्या के चैत्र शुद्ध नवमी आटला समय आमनो जन्म थयो, आम हतु पहला आवो अनुभव थयो, पछी आम थयो, आगळ आम आम बधु केवा मांड्या। जो शंकरजी ना खोळामां रामजी छे अने शंकरजी जोश जुए। गीतावली रामायण कहे छे के जोश जोता जोता कौशिक विश्वामित्र जी आव्या त्यां सुधी। जन्म प्रसंग कहो कौशिक मिस, जन्मनी कथा कही आम थयू अने पछी विश्वामित्र महाराज आया त्यां सुधीनी वात करता करता सीय स्वयंवर गायो, सीताजीना स्वयंवर सुधीनु भविष्य बाकी। अने ज्यां शंकरजी आगळ बोलवा गया त्यां रामजीए शंकरनी दाढ़ी पकड़ी कही बस अब आगे मत बोलो, हवे वनवासनु भविष्य बांकशो तो मारी माँ अत्यारथी रड़वानुं शुरू करशे। एटले गीतावलीमां भविष्य अहीं सुधी ज कहेवायुं, सीय स्वयंवर गायो, बस सीताजीना स्वयंवर सुधी कथा कही आगळनी कथा बंद करावी। खूब दान दक्षिणा आपी छे माए। भगवान शंकर हवे नाटक कर्यु एटले पूरु करवू जोईए, दान दक्षिणा पोटलू बांधी निकळ्या छे। ब्राह्मणों ने सरजू ने किनारे आपी भगवान शंकर पार्वती ने अनुभव कहे छे हूँ पाछो कैलास आव्यो, पण भूषणडीजीए मने कह्यु के महाराज हूँ 5 वर्षना राम थाय त्यां सुधी अयोध्या में रहूँ अने मारी रजा लई 5 वर्षना राम थाय त्यां सुधी एनु दर्शन करवा भूषणडी आज पण श्री अवधधाम में निवास करे। हवे तो खबर नहीं, अपनी एवी कक्षा नहीं जेने कक्षा थती होय छे अने अनुभव थाय। आज पण रामनवमी थी लई ने एम कहेवाय छे ज्यारे ज्यारे रामनवमी नो उत्सव उजवाय छे श्री अवधमां, त्यारे भूषणडीजी कोई ने कोई रूपे त्यां पधारे छे। पण ए तो क्यां आपणे बधुं क्यां आपणे समजी शकीए छीए, क्यां आपणे ओळखी शकीए छीए। बाकी ए तो इच्छा मरण छे ने, अने मरण तो छे ज नहीं, मृत्यु तो छे ज नहीं। ए कहे ज मारे मरवुं छे ज नहीं, तन बिनु बेद भजन नहीं बरना, शरीर न होय तो भजन न थाय। એટલે ગોપીઓ કહે છે અમારે મરવું નથી, અમે ક્યું મરે, અમે મરીએ તો કૃષ્ણ સેવા કોણ કરે, એટલે મરવું નથી। અમે રસોઈ એટલા માટે કરીએ છીએ કે રસોઈ કરીને અમે જમીએ તો અમારું શરીર સારું રહે, શરીર સારું રહે તો સેવામાં ત્રુટિ ના આવે। ઉદ્ધવ ગોપીઓને પૂછે તમે કેમ સુવો છો, બોલે અમે સૂતા એટલા માટે સૂઈએ છીએ કે સૂઈએ તો થોડું જાગ્યા પછી સ્ફૂર્તિ રહે, અને સ્ફૂર્તિ રહે તો કૃષ્ણની યાદમાં આળસ ના આવે। હર ક્રિયા જિસકી કૃષ્ણ કે લીએ હો જાતી, પ્રત્યેક ક્રિયા વો હે ગોપી। ગોસ્વામીજી ગોપી થવું હોય તો વાલ્મીકીજીએ જે રીતે સ્થાનો બતાવ્યા છે એ બધા ભાવ આપણામાં ઉતરે તો સમજવાનું આપણે ગોપી થઈ ગયા। હવે કૃષ્ણ આપણા વ્રજને છોડી શકે નહીં, એ સિવાય બીજે ક્યાંય રહી શકે નહીં, રામ આપણા વૃંદાવનમાં એ નિત્ય નિવાસ। વાલ્મીકીજીએ ગોપી ભાવના એ સ્થાનો બતાવ્યા જેને કે શ્રવણ સમુદ્ર સમાન, એ જો સબ ઇન્દ્રિયો સમર્પિત કરને કી બાત હૈ, કાન નાક જીભ મસ્તક હાથ પગ સબ દેને કી જો બાત હૈ। તો શંકર ભગવાને પોતાનો અનુભવ કયો છે કાગભૂષણજી,
અયોધ્યા રોકાયા છે. શિવજી કૈલાસ પાછા આવ્યા છે. એક પછી એક પ્રસંગો ઉજવાતા રહ્યા. નામકરણ સંસ્કારનો સમય થયો છે. મહારાજાએ જ્ઞાની પુરુષ વશિષ્ઠ આદિ મહાત્માઓને બોલાવ્યા છે. ચારેય ભાઈઓના નામકરણ સંસ્કારનો સમય, એક મોટો ઉત્સવ ઉજવાયો, જેનું વર્ણન કરતા ગોસ્વામીજી લખે છે. નામકરણ કર અવસર જાની કર્ણનો અવસર જાણીને વશિષ્ઠ આદિ મહાત્માઓને બોલાવ્યા. બધાની પૂજા કરી એક મોટો ઉત્સવ ઉજવાયો. ત્રણેય માતાઓ પોતાના લાલને ગોદમાં લઈને આવી છે. બાપજીની પૂજા કરીને કહ્યું, આપના ગણિત પ્રમાણે તમે જે નક્કી કરી રાખ્યું હોય એ રીતે બાપજી અમારા બાળકોનો નામકરણ સંસ્કાર કરો. વશિષ્ઠ મહારાજ નામકરણ કરે છે. દશરથજીને કહ્યું, રાજન, કૌશલ્યાની ગોદમાં જે બાળક રમે છે, જે શ્યામ સ્વરૂપ છે, એના અનેક નામ છે. શ્રુતિ ભગવતી કહે, એક કરતા એક નામ ચડિયાતા છે. જે આનંદનો સિંધુ છે, સુખની ખાણ છે, જેના નામનું સ્મરણ કરવાથી વિશ્વને વિશ્રામ મળશે, આરામ મળશે, વિરામ પ્રાપ્ત થશે, એનું નામ હું રામ રાખવા પ્રેરાવું છું. આપ શાંતિથી વિચાર કરો, એ કેવું નામ રાખ્યું કે આજ યુગો થયા છતાંય રોજ નવું લાગે છે. નામ મહામંત્ર બની ગયું. ક્યાં નામ કી શક્તિ, જેના નામથી જગતને વિશ્રામ, વિરામ અને આરામ મળશે, અખિલ લોકને જે વિશ્રામ અર્પણ કરશે, એનું નામ હું રામ રાખું છું. અયોધ્યાવાસીઓએ આ નામ સાંભળ્યું છે. આખી અયોધ્યાએ જય જયકાર કર્યો છે. બોલીએ રામચંદ્ર ભગવાન કી. કૌશલ્યાનંદનનું નામ રામ રાખ્યું છે.
अतिशय आनंद थयो। क्या मधुर नाम है राम जी का, महामंत्र जिसकी हमने बहुत चर्चा की है। राम नाम, कबीर ने पासे एक कोढ़ी मानस गयो, आपने सुना होगा, रक्त पित्त नो रोगी गयो, श्रद्धा नोती, नाम सांभळी ने गयो, तो कबीर बैठा था, कहू आपका नाम सुना है, आप बड़े सिद्ध संत हो। बोले आपका भाव है, बात क्या है बताइए। बोले मने कोढ़ थयो छे, सारो करी आपो जो सिद्ध हो तो। कबीर पाछो तो पड़े एवी व्यक्ति नहोती है, कोई पण ललकार ने स्वीकारी ले एवी व्यक्ति हती। कहू एक काम करो, काले आवजो। ठीक, चला गया आदमी, बीजे दिवसे आवे, मारो रोग सारो करी आप। कबीरे कहू हूँ पाछो भूली गयो, मने ख्याल औषधि नो तपास करवी हती पण रही गई, काले आवजो। चलो जतो रहो। 8 दिवस सुधी कबीरे एने धक्का खवडाया। પછી પેલા ને અશ્રદ્ધા થઈ કે આનામાં કાંઈ છે નહીં, આ તો દુનિયાએ ખાલી નામ ચડાવી દીધું, બાકી કાંઈ છે નહીં, એટલે ધક્કા ખવડાવ્યા કરે, ક્યાંય એવી મોટી સિદ્ધાઈ હતી? આમ લોકો એના મનમાં એવું થયું. એ 9મે દિવસે પાછો કબીરે કયા પ્રમાણે આવ્યો તો કબીર બહાર ગયેલા એને બદલે કમાલ મળ્યો. બોલે ક્યા બાત હૈ? બોલે બાબાજી તો ગામ નગર મેં ગયે, બહાર ગયે, અને પેલાને પૂરી અશ્રદ્ધા થઈ કે હવે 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 તો પકડાઈ ગયું, કે હવે ભાગી ગયા. કારણ કે જવાબ આપવો પડે ને, કઈ સિદ્ધાઈ તો છે ને. પણ કમાલે કહ્યું કે મને વાત કરો ને, તમને છે શું? બોલે શું વાત કરે, દુનિયા આખી વાહ વાહ કરે, બાકી કઈ છે નહીં, આટલા મુદ્દત આપી અને આ છટકી ગયો, જેમ તેમ બોલવા લાગ્યો. પણ બોલે વાત તો કરો, મુજે બતાઈએ, મેરા નામ કબીર કમાલ હૈ, મુજે બતાઈ. બોલે મેં કબીર સાહેબને કહ્યું તમારો કોઢ સારો કરી નાખો, તો એમાં કબીર સાહેબને શું મળવાની જરૂર છે? મુજે બાત કરો ને, મેં કરી દેતા હું, અહીંયા બેઠો. પેલો કહે ક્યા બાત? બોલે હા, એમાં ત્યાં મળવાની, ત્યાં જવાની જ જરૂર નહોતી, મુજે પહેલે મિલે હોતે તો આપ અચ્છે હો ગયો હોતે. બોલે કેમ? કે આ સામે સરોવર જેવું હતું પાણીનું, કહ્યું કહ્યું કે જાઓ. 5 વખત એ બનેલી ઘટના છે ને, 5 વખત રામ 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 5 વખત કહી 5 ડૂબકી મારો, અને પછી જો કોટ સાધો ન થાય તો ભેખ ઉતારી નાખો. કમાલ કેવડો! આ તો કમાલ છે ને, આમે કમાલ હતો. કબીર કા બેટા કમાલ હી હોતા હે, એ બીજાના બેટા ધમાલ હોય, બાકી એના બેટા કઈ, તો કમાલ હોય. 2 મત છે, કોઈ કહે કમાલ કબીરના પુત્ર હતા, કોઈ કહે શિષ્ય હતા. જે હોય એ શિષ્ય ભી બેટા માના જાતા હૈ, બેટા ભી શિષ્ય માના જાતા હૈ. ક્યા ફરક પડતા હૈ? ઇસલિયે પુત્ર કો ભી વત્સ કહેતે હૈ ઓર શિષ્ય કો ભી વત્સ કહેતે હૈ, કોઈ ફરક નહીં પડતા. જો હો 5 વખત ડૂબકી મારી નીકળ્યો, એનો કોઢ જતો રહ્યો. જાસુ નામ ભવ ભેષજ હરણ ઘોર ત્રયસૂલ, હા, નાચતો નાચતો ગયો. કુદરતી બન્યું એવું કહેનું, જવું અને કબીરનું રસ્તામાં મળવું. કબીરે કહ્યું ભાઈ મારે કામ હતું એટલે હું બહાર ગયો હતો, તમે આવી ગયા. બોલે બસ કામ થઈ ગયું, આપમાં તો કાંઈ છે નહીં, કમાલે કરી નાખ. 1 જ મિનિટની મુલાકાત ઓર દેખીએ કાયા કોણે કર્યું. બોલે કમાલ હૈ, કમાલ. કબીર નારાજ હો ગયે, ઇતિહાસ કહેતા હૈ. એ માણસ તો રાજી થઈને જતો, આવતા વેત કમાલનો હાથ પકડી સંત કઠોર થયા. કમાલ બિના પૂછે એ સિદ્ધાઈ ક્યું દેખાય? આટલી બધી સિદ્ધાઈ આવી ગઈ તારામાં? મેં કોઈ મૂઢ થા મૂર્ખ થા કે 8 દિન સે મેં ઉસકો મના કર રહા થા, અને આટલી સિદ્ધાઈ દેખાડવાનો હોશિયારી આવી ગઈ બિના ગુરુ કો પૂછે? બાબા, બોલે કૈસે યે કોઢ નિકાલા રક્તપિત? બોલે મેં કહ્યું 5 વખત રામ રામ કહીને તળાવ. બોલે કોઢ નિકાળવા માટે રામ નામનો આટલો બધો ઉપયોગ કરાય? ખાલી ર કહીને નાઈ નાખે તોય કોઢ નીકળી જાય? 5 વખત આટલો બધો નામનો ઉપયોગ ન કરાય? નામ કી મહિમા કિતની, તુને નામ મહિમા કો ગૌણ બના દિયા. આ છે એટલે અમારે વશિષ્ઠજી કહેતે સો સુખ ધામ રામ હસ નામા, સો
अखिल लोकदा यक विश्राम विश्व भरण पोषण कर जोई ताकर नाम भरत अस जाके सुमिरन के रिपुनासा जाके नाम शत्रुघ्न वेद प्रकाशा करण कर अवसर जानी नाम करण कर कौशल्यानंदन नु नाम राम राख्यू छे। लोकोए नाम ने आनंद थी वधायु छे। रामना जेवी ज अणसार रामना जेवो ज स्वभाव प्रकृति मळती एवा कई कई नंदन नो नामकरण करता वशिष्ठ जी कहूं राजन आ बालक नो नाम लेवा थी विश्वनु भरण पोषण थशे आ विश्वनो भरता साबित थशे माटे हूँ एनु नाम भरत राखू छु। भरत नो नाम कोई ले तो विश्वनु भरण पोषण था विश्वनु भरण पोषण एटले तृप्ति संतोष तुष्ट भाव। भरतनु नाम लेशे भरतनु स्मरण करशे तो जगत में कोई अतृप्त नहीं रहे असंतुष्ट नहीं रहे बधा संतुष्ट भावनो अनुभव करशे संतोष भाव आवशे तृप्ति आवशे कारण के आ भरता छे माटे एनु नाम हूँ भरत राखुं छुं। कपड़ू साव खाली होय पण एमां बेनो भरत भरी दे तो ए घरनी शोभा बनी जाए आंगणानुं एक आभूषण बनी जाए अंदर भरत भरे तो भरत द्वारा ज आ जगत भरायेलू लागशे तृप्त लागशे। बाकी भरत न होय तो गोस्वामी जी को पूछो क्या दशा होती सीय राम प्रेम पीयूष पूरण होता दाह दारिद दम्भ दूषण सुयास मिस अपहरत को दुख दाह को कलिकाल तुलसी से सठन अठ राम सनमुख करत को ओत जनम करत ओतन भूतल भाव भरत को तो सचर अचर चर अचर करत को तो भरत भरता साबित थाय छे एना नाम थी जगत तृप्त थशे माटे एनु नाम हूँ भरत राखू छु। स्वाभाविक एम थाय कि भरत भरत कोई रट्या करे तो शू बधानु आम भरण पोषण थई जाय हाँ जरूर थई जाय कारण के भरत त्याग ने प्रेम नु रूप छे। राम प्रेम मूर्ति तनु आही
हम तो भरत तुम तो भरत मोर मत एहु धरे देह जनु राम सनेहु। तो त्याग ने प्रेम नु श्री भरत जी स्वरूप छे। त्याग ने प्रेमे एक मानव देह धारण करेलो एनु नाम श्री भरत जी छे। अने त्याग ने प्रेम नु जे सतत स्मरण करशे एना मा त्याग ने प्रेम ना संस्कारो आवशे। त्याग ने प्रेम ज्यारे जीवन मा आवशे त्यारे ज मानस ने तृप्ति नो अनुभव थशे। आ अर्थ थई शके। त्याग वगर तृप्ति छे ज नहीं। आ सीधू साधू गणित छे। ज्यारे जेने तृप्ति अने संतुष्ट भाव आयो छे त्यारे त्याग थी ज आयो छे। त्याग अने वैराग वगर संतोष भाव निर्माण थई शकतो नथी। कामनाओ थी तो शक्य ज नथी। संतोष नहीं आवे भरत नु स्मरण ज्या सुधी नहीं थाय त्यार सुधी। कारण के त्याग मूर्ति ने उपासना पद्धति में एवो नियम छे। ए तो सिद्ध थयेली बाबत छे। जेनी तमे खूब उपासना करो एना लक्षणों तमारा मां आवे। रामकृष्णनी उपासना करो तो रामकृष्णना लक्षणों आवे। हनुमानजीनी उपासना करो तो हनुमानजीनी सत्व तमारा मां प्रवेशे। मैली विद्याना जे लोको उपासना करे ए लोकोमां तमे जोजो जे तांत्रिक अने मैली विद्यानी उपासना करे एना चेहरा उपर कोई दिवस सौम्यता नहीं होय। ए बधा उग्र लागशे। कारण के एना उपर साधनानी असर थाय छे। तो जेनुं खूब स्मरण करीए एना गुणों आपणामां उतरे सीधी वात। तो भरतजीनुं स्मरण करनार अने रामजी पोते बोल्या छे। मिटी हहि पाप प्रपंच सब अखिल अमंगल भार लोक सुजसु पर लोक सुख सुमिरत नाम तुमा। तमारा नाम नु जे स्मरण करशे एने आवी परिस्थिति मळशे। तो भरतना नामनु स्मरण करवाथी त्याग अने तृप्ति आवशे अने परिणामे जीव संतोष भावनो अनुभव करशे। तो सीधी साधी कथा कहेवाय सूत्र कहेवाय के जो खरेखर आपणे संतोष अने शांति जोईता होय तो त्याग ने महत्व आपवो रहे। आज आज लोको आ प्रश्न पूछे शांति नथी। ज्यां जे परदेशमां तो लोको बहु पूछे आम आम बधुं छे शांति नथी। શાંતિ નથી એનું કારણ શું? ક્યાંક આપણે જ લક્ષ્મણ રેખા ઓળંગી છે એટલે સીતાનું અપહરણ થયું છે। આપણે ક્યાંક લક્ષ્મણ રેખા ઓળંગી છે એટલે આપણી શાંતિ ગઈ, કોઈ આંચકી નથી ગયું। તો શાંતિ જોઈતી હોય, સંતોષ ભાવ જોઈતો હોય તો માણસમાં ત્યાગ આવવો જોઈએ। સીધી વાત, ત્યાગથી જ તંદુરસ્તી આવે છે। એટલા માટે આ ધર્મપરાયણ દેશમાં સંધ્યા પહેલી નહીં, શૌચ પહેલો। કમાલ હે ઋષિઓ કા દર્શન, સમજમે નહીં આતી બાત। જે દેશમાં પહેલા પૂજા હોવી જોઈએ, સ્નાન હોવું જોઈએ, એ દેશમાં પહેલા શૌચ, પહેલા મળ ત્યાગ। કારણ કે આ દેશનું સવાર જ ત્યાગથી શરૂ થાય છે। પહેલા મળ ત્યાગ કરો, પછી સ્નાન, પછી સંધ્યા, પછી પૂજા, પછી સ્વાધ્યાય, આમ શરૂ થાય। પહેલા ત્યાગો, પેટમાં ભર્યા પછી તો ઘણી વખત બહુ ખવાયું હોય તો ઊંઘ પણ ના આવે, પણ એનો જ્યારે ત્યાગ થઈ જાય પેટમાંથી ત્યારે માણસ રાજી થાય કે સ્ફૂર્તિ બરાબર ત્યાગ થાય। તો ત્યાગથી આ દેશનો દિવસ શરૂ થાય છે, આરંભ જ ત્યાગથી થાય। તો ત્યાગ વગર તૃપ્તિ નથી। તો શાંતિ જોઈતી હોય તો માણસે ત્યાગ તરફ વળવું જોઈએ। અને હું તો હંમેશા કહ્યા કરું કે જેને ખરેખર શાંતિ જોઈતી હોય એને ત્રણ કામ કરવા। જો કે હું જાણું છું કોઈ કરે નહીં, પણ છતાંય એકની એક વાત જો માથા ઉપર સતત આપવામાં આવે તો મનોવિજ્ઞાન ના નિયમ પ્રમાણે એની ક્યારેક અસર થાય। અમારે બનેલો પ્રસંગ છે હા, ભાવનગરથી અમારે મહુવા ટ્રેન આવે, બહુ નાની ગાડી, તે મને કોઈએ કહ્યું કે આ બનેલું છે એ ટ્રેનમાં કોઈ બે જણાને મશ્કરી કરવાનું સૂજ્યું, તો એણે બધા સ્ટેશને જ્યાં જ્યાં ગાડી ઊભી રહેવાની ત્યાં બધાને કહી દીધું, એક એક માણસ રાખ્યો। એ ભાવનગરથી ટ્રેન છૂટીને અધેવાડા કે જે પહેલું આવતું હોય ત્યાં આવી, એટલે એક જણો ગાર્ડને કહે, અરે ગાર્ડ સાહેબ લે આ તમારું મોઢું લેવાય કેમ, કે શું શું થયું તમને બે દિવસ પહેલાં તો તમે આ શું થયું? એ લોકો પણ કંઈ નથી, હું આ ફરજ ઉપર હાજર છું, મને કાંઈ છે નહીં, છેલ્લા ત્રણ વર્ષમાં તો માથું નથી દુખ્યું, અરે પણ આ કેવા તમે સાવ લાગો, અરે બસ આટલું કહીને જતો રહે. એ ટ્રેન ઉપડી એટલે ગાર્ડ કાચમાં જુએ, આ મોઢું જોયા કરે, ત્યાં બીજું સ્ટેશન આવીને ઉતર્યો, ત્યાં તો પહેલો આવ્યો બીજો આવ્યો, અરે સાહેબ
કમળો થયો તમને? અરે પેલો કહે, પણ મને કાંઈ થયું નથી, આ છે શું? એ ટ્રેન ઉપડે એટલે વળી પાછો કાચમાં જુએ ને આમ સ્ટેશને સ્ટેશને આવી કોઈ મશ્કરી કરી. એમ કહેવાય છે, મહુવાને સ્ટેશને ઉતર્યો ત્યાં સીધો હોસ્પિટલમાં લઈ જવો પડ્યો. ત્યાં તો ઢીલો થઈને પડી ગયો, ખલાસ, મને કંઈક રોગ લાગ. એકની એક વસ્તુ વધારે સમય માનસ ઉપર અથડાવવામાં આવે તો એની અસર થાય જ. તેથી શાસ્ત્રો વારંવાર કહેવામાં આવે એનું કારણ. ઘણા લોકો કહે, એક વખત કથા સાંભળી લીધી, બસ પછી શું સાંભળ્યા કરું? હા, એક વખત સાંભળ્યા પછી ક્રાંતિ થઈ જાય તો વાંધો નથી, પણ ગોળીનું નિશાન લેવા પહેલાં કેટલી ગોળીઓ બગાડવી પડે છે. પહેલાં જે ગોળી નિશાન લેતા હોય, જે શીખે ગોળી, એને પહેલાં કેટલી 100, 200, 500 ગોળી નિષ્ફળ કરવી પડે. અને પછી કામ તો એક જ ગોળીથી થાય, હત્યા તો એક જ ગોળી, કંઈ 15-20 ગોળીની જરૂર ન પડે. પણ એના પહેલાં, નિશાન લેતા પહેલાં ઘણી ગોળીઓને ખાલી કરવી પડે. એમ ક્રાંતિ તો એક જ રામ શબ્દથી થઈ જવાની, પણ એ સિદ્ધ કરવા માટે ઘણી વખત રામ રામ રટવું પડશે. ક્રાંતિ તો એક જ વખત કથા સાંભળવાથી થશે, પણ એના પહેલાં અનેક વખત ભગવત કથાનું શ્રવણ કરતા રહેવું પડશે તો ક્રાંતિ. ક્યોંકિ નિશાના બાદ મેં લગેગા, જબ અભ્યસ્ત હો જાઓગે, જબ અભ્યાસ હો જાએગા તો. કહેવાનો અર્થ, એકની એક વસ્તુ માનસ ઉપર ફટકારવામાં આવે તો એની અસર થાય. તો એટલા માટે અમે કયા કરીએ કે ભાઈ શાંતિ જોઈતી હોય તો ત્રણ કામ કરવા. પહેલું કામ, ધન ઓછું કરવું. જેની પાસે પૈસા બહુ હોય એણે જેમ બને એમ જલ્દી પૈસા ઓછા કરવા. હવે હું જાણું છું કે આ સલાહ કોઈને ફાવે નહીં, સ્વાભાવિક છે, કારણ કે ખરેખર ન ફાવે ને, સીધી વાત. કોઈને ઘરે ચા પાણી પીવા જઈએ ને પછી આશીર્વાદ આપો એમ કહે ને આપણે એમ કહીએ કે અઠવાડિયામાં તમારું ધન ઓછું થઈ જાઓ, તો એ બીજી વખત ચા પીવા બોલા? બીજાને ના પાડી આવે કે આને અને ના, આની પધરામણી ન હોય, બીજા ના પાડ્યા. આપણે તો કોને બોલાવીએ? ધનવાન, આયુષ્યવાન, કીર્તિવાન. અને ખરેખર મુજે તો એ વાત બેઠ ગઈ, એટલે કહેતા હું કે ધન ઓછું થાય. જે વસ્તુ માત્રામાં વધે છે, પછી બુદ્ધિ હોય તો એ શું, માણસ અશાંત થયો છે. ચાહે બુદ્ધિ ક્યુ ન હો, જ્ઞાન ક્યું, જ્ઞાન પણ ફૂટી નીકળે છે ઘણા માણસોમાં જ્યારે હદથી વધે. એટલા માટે ભક્તિની ઉપાસનાની જરૂર છે, એટલા માટે હરિનામની જરૂર. કોઈ પણ વસ્તુ વધારે વધી છે ત્યારે માણસ અશાંત થયો. બહુ જ જ્ઞાની માણસ હસી નહીં શકે, મેં જોયા છે. ખૂબ જ્ઞાની હોય, મેં તો સતત દેખતે રહેતે ને, એ હસી ન શકે. બસ આપણને એમ થાય કે આને રોજ ખરખરાની ટપાલો આવતી હશે, આને આને થયું છે શું, ક્યા હો ગયા ઇસકો. અતિ બુદ્ધિ જેની, બહુ બુદ્ધિ જેનામાં આવી જાય એ માણસની પણ આ સ્થિતિ થઈ જાય, એને બુદ્ધ કહેવાય જ નહીં. એ બુદ્ધ નથી, બુદ્ધ કી વ્યાખ્યા ઓર હૈ. ભગવત કથા જ્યાં થતી હોય, કોઈ પણ કહેતો હોય, એમાં રસ પડે એને જ બુદ્ધ કહેવાય. બાકી તો સમજી લો હવે તમે. આવી વાત સમજ મેં? સિયાવર રામચંદ્ર બુદ્ધ વિશ્રામ સકલ જનરંજન. રામ કથામાં રસ પડવો જ જોઈએ, કોઈ પણ કહેતો હોય એ જ બુદ્ધ છે. જેને રામ કથામાં રસ ન પડે એ બુદ્ધ છે જ નહીં. બુદ્ધ વો હૈ જિસકો રામ કથા પ્યારી લગે. કોઈ ભી કહેતા હો, કાગડો કથા કહે અને અમારો શંકર મહારાજ હંસ બનીને કથા સાંભળે, યે બુદ્ધ હૈ. વ્યાખ્યા કો ઉલટો મત, પલટો મત. બુદ્ધ વિશ્રામ સકલ જનરંજન. તીન બાર બોલીએ, રાધે રાધે, રાધે રાધે, રાધે રાધે, શ્રી રાધે, શ્રી રાધે, શ્રી રાધે. આપણે ક્યાં હતા?
क्या था? क्या था? हा? थोड़ो विचार इनको जरा विचार लो शांति थी क्या आता धनवान आयुष्यवान कीर्तिवान आवु आपने जोइए छे धन ओछु थाय कोने गमे पण जे वस्तु मात्रा मा वधी छे पछी बुद्धि होय ज्ञान होय ये बधी अशांति आपे छे एक भजन वधे एने शांति वधे छे बाकी ज्ञान भी अशांत कर देता है अशांति न जोईती होय तो ज्ञान मौन थई जाए इसलिए बुद्ध जब बोले वर्षों की साधना के बाद ज्यादा बोल नहीं सके कितने चार शब्द बोले दुख है बुद्ध चार शब्दों पछी संपूर्ण मौन हो गए वर्षों नु मौन जारे छूट्यो त्यारे चार शब्द बोलिया के दुख छे दुख नु कारण छे दुख नु निवारण पण छे दुख नु निमित्त पण छे आवा शब्दों बोल्या पछी सदा माटे मौन थया तो जे वस्तु मात्रा थी वधे छे एने एने अशांति उभी थाय छे तर्को बहु वधशे तो तमारा मगज में गुनाज करशे तर्क तुम शांत नहीं हो पाओगे भजन ही शांति देता है बस सुमिरन ही शांति देता है तो जे वस्तु वधे छे या शांति आपे छे तो धन ओछू थाय तो खरेखर शांति मळे पण आ सलाह खरेखर आपणे न गमे कारण कि कोण इच्छे बाकी जेणे जेणे धन ओछू कर्युं छे बधू ओछू न करो तो कहीं नहीं पण ईमानदारी पूर्वक तमारी कमाणी नो दसमो भाग ओछो करो ए दसमो भाग हूँ तमने एम नथी कहतो कि तमे अहीं वापरो पण गाय संस्कृति धर्म अपनी परंपरा दीनहीन अने पीड़ित समाज कोई विधवा कोई बीमार कोई फी वगर शिक्षण चूकी जतो विद्यार्थी आवा माटे दसमो भाग रोज काढ़ो तमारी कमाणी नो दसमो भाग वर्षे 5,000 10,000 20,000 जे कमाओ एना पूरी प्रमाणिकता थी दसमो भाग तमने ज्यां लागे ज्यां तमारो जराय हेतु अने स्वार्थ नथी एवा परमार्थ मां वापरी नाखो राम कथा सांभळीने प्रत्येक माणस जो आवो संकल्प करे तो राम राज्य मां बहु सहायक थई शकाय समझदार माणसे विचारवू जोईए कि मारी आजूबाजू में रहनार में कोई विधवा अन्न वगर तो नथी बैठी मारी आजूबाजू में कोई तेजस्वी विद्यार्थी एनी पासे पैसा नथी टकावारी घणी छे खूब तेजस्वी छे पण पैसा नथी एटले एने कॉलेज प्रवेश मळतो नथी एवू तो नथी एने सहायक बनो कोई गाय संस्कृति आ बधा माटे युवान भाई बहनों ये तो खास त्रण वस्तु नु खूब जतन करो एक गाय नु जतन करो एक भूमि नु जतन करो अने त्रीजु जल नु जतन करो जल रक्षा भू रक्षा अने गो रक्षा भारतीय संस्कृति शांति माटेना त्रण एक उत्तम सूत्रो छे भूमि रक्षा थवी जोईए भूमि नो रसकस न जतो रहे भूमि मां एवा प्रदूषणो न आवी जाय के रसकस आपती अनाज आपती भूमि बनते भूमि नी रक्षा जल नी रक्षा करो जल रक्षा थवी जोईए गो रक्षा थवी जोईए जेथी करीने शांति तरफ आपणे हिंसा अटकवी जोईए हिंदुस्तान में तो खास आ थवुं जोईए खबर नहीं केम समझातुं नथी पण समझाशे कोई ने कोई समय तो कबूल करवू पड़शे के हिंसा अटकवी जोईए आपणे त्यां અને મને એક વસ્તુ આમ મગજમાં જ નથી બેસતી કે આ માછલી મારવાના જે કેન્દ્રો ઊભા કરે છે એ દ્વારકામાં સોમનાથમાં શું કામ એને બીજા ક્યાંય ઠેકાણા જડતા નથી દરિયાનો આખો કિનારો પડ્યો છે કોઈ નવી એવી જગ્યાએ તમે વસાત એક તો જીવહિંસા કરવી જ ન જોઈએ પણ જ્યારે કોઈ ને કોઈ બહાને લોકો કરે છે તો પછી એને તીર્થસ્થળોમાં શું કામ આ તો એક સામાન્ય બુદ્ધિનો વિષય જ્યાં હિન્દુસ્તાનીઓનું
શ્રદ્ધાના કેન્દ્રોની ધજા ફરકે છે, ક્યાં તમે માછી મારા માછી મારવાના વાળાઓ શું કામ ઊભા કરો છો? શું કામ લોકોમાં હાથે કરીને તમે અપ્રિય થાઓ છો? એ તો બધા પાસે સત્તા છે એટલે વાહ વાહ કરે, બાકી બધાના પેન્ટ ઢીલા થઈ જાય ગાદી ઉપરથી ઉતર્યા પછી. તમે જોજો ગાદી જાય પછી એને પેન્ટ મોટા પડવા માંડે, પટ્ટાને ત્રણ ત્રણ વખત વીંટવા પડે, નહીતર એલા તને શું થઈ ગયું, આ તારો પાતળો ઉત આમ કેમ થઈ ગયો? પણ એ તમે જોજો, સત્તા હોય ત્યારે સદુપયોગ કરી લો. મને કોઈ સાથે નારાજગી નથી, પણ મેં બાર બાર કહેતા હું, એક સાધુ તરીકે મેં કહેતા હું, અને સાધુએ બોલવું જોઈએ. કૂતરાને ઘી વગરનો રોટલો આપે, કૂતરાને કોઈ ઘીવાળો રોટલો આપે તો કોઈ એકનાથજી જેવા મહાપુરુષ હોય કોઈ તો એ ઘીવાળો રોટલો આપે, બાકી કૂતરાને તો આપણે બટકું આપીએ. એ બટકું રોટલો આપણે ઘી વગરનો આપીએ તો એ કૂતરો ભસે, રાતે જાગે, આપણા ઘરની આજુબાજુ કોઈક આવે તો આપણને ખબર આપી દે. તો એક ટાઢો રોટલો ઘી વગરનો એઠો રોટલો કૂતરો ખાય, અને જો આટલી ફરજ નિભાવતો હોય તો સાધુ અને તો પોતાના છોકરાઓને ન ખવડાવે એવું ચોખ્ખું ઘી સમાજ ખવડાવે. અને એ સાધુ જો ચૂપ રહે તો પછી એને કૂતરાની સાથે કે એને કરતા એ કઈ કક્ષામાં મૂકી દેવાય એવી પરિસ્થિતિ. આપણે હલકા બની જઈએ તો આપણું સ્થાન બહુ નીચે જતું રહે. એટલા માટે કહેવાની ઈચ્છા થાય છે કે જેની પાસે સત્તા હોય, જેની પાસે સ્થાન હોય, જેની પાસે બુદ્ધિ હોય, એ બધાએ વિચારવું જોઈએ કે ભાઈ તીર્થસ્થાનોમાં શું કામ, તમે શું કામ આવા હાથે કરીને અપ્રિય થવાના પગલાં ભરો છો? સમાજ તમને આમ કહેવાય તો જ્યાં સુધી આપણા પાસે કંઈક સત્તા હોય ને આપણો સમય હોય ત્યાં સુધી લોકો આપણને માને, બાકી કોઈ ખબર નહીં મને, પણ કોઈ બહુ કંઈક ગમતા હોય એવું કંઈ લાગતું નથી, કંઈ બહુ બહુ ગમતા હોય એવું લાગતું નથી. લોકો બહુ રાજી થાય જોઈને, જીવન તો એવું હોવું જોઈએ કે માણસ નામ લે ત્યાં એનામાં પવિત્રતા આવવા માંડે. જીવન તો એવું હોવું જોઈએ કે દર્શન કરતા માણસને એમ થાય કે આજે મારો દાડો સુધરી ગયો, આજે મેં ધન્ય. આવું જીવન નિર્માણ કરવું જોઈએ. હું ને તમે એવો પ્રયાસ કરીએ મેરે ભાઈ બહેન. દેવસ્થાનો તીર્થસ્થાનોની પાસે કોઈ વ્યસનો ન હોવા જોઈએ, ત્યાં કોઈ હિંસા ન થવી જોઈએ. આ સંસ્કારો હિન્દુસ્તાનમાં લાવવા પડશે મારે. તમારે ખબર નહીં કેમ મગજમાં નથી આવતું આવું. કદાચ લખન કહા જસ ભાજન સોઈ, લક્ષ્મણજી કહે છે પ્રભુ આ દુનિયામાં યશનું પાત્ર તો એ જ બને જેના ઉપર તારી કૃપા ઉતરે. એટલે કૃપાહીન માણસોને લીધે કદાચ થતું હશે, બાકી તો નહીં તો આવું થવું જોઈએ, બદલી શકાય. લોકો કહે ગાયનું માંસ અને ગાયને આપણે ન કાપીએ ને એનું પેલું ન થાય તો ઊંડિયામણમાં, અરે ઊંડિયામણ ન મળે તો મારો ગોળી. હિન્દુસ્તાન અડધા રોટલા ઉપર જમીન પેટ અડધો રોટલો ખાઈને સૂઈ રહેશે, ખેતરમાં અમારી તૈયારી છે, પા રોટલો ખાઈ લેશું, પણ તમે ગાયને કાપવાનું બંધ કરો. શું ઊંડિયામણની જરૂર છે? શું એ પૈસાની જરૂર છે? ન મળ્યું થોડું અને શું સુખી છીએ મોકલી મોકલીને, તમે કલ્પના કરો. પણ હું જાણું છું કે ન કપાય ગાય અને તેથી એનો ઉકેલ નથી આવતો, એટલા માટે હું વિનંતી કર્યા કરું છું કે સાધન સંપન્ન માણસ ગાયો પાળે, જ્યાં ગાયો પળાતી હોય ત્યાં યોગદાન આપે. 7 કરોડ રૂપિયા હતા મેં સાંભળ્યું વૈષ્ણવ ધર્મનો એક શું નામ નંદ શેઠ કે કોઈ મેં સાંભળ્યું કથામાં, કાશીમાં હતા. આટલી સમૃદ્ધિ, નગર શેઠ હતો પરમ વૈષ્ણવ, પણ ગાયનું વાસિંદુ હાથે કરે. કાશીના રાજાને જ્યારે પૈસાની જરૂર પડે ત્યારે એ વૈષ્ણવ પાસે ઉધાર લેવા જાય કે આ શેઠ મને ઉધાર પૈસા આપશે. કાશીનો રાજા પોતે પૈસા ઉધાર લેવા માટે નગર શેઠને ત્યાં ગયો છે ત્યારે નગર શેઠના નોકરે એમ કહ્યું કે આપ મહારાજા છો, અમે સ્વાગત કરીએ છીએ, પણ શેઠજી તો ગાયોની સેવામાં છે, સેવા પૂરી નહીં થાય ત્યાં સુધી નહીં આવે. ગાયનું વાસિંદુ કરે, ગાયને નવડાવે, ગાયને પ્રેમ કરે, ગાયની પૂજા કરે, અને પછી એ આવ્યા હાથ સાફ કરીને કહ્યું માફ કરજો, હું મારું વ્રત હતું એટલે એમાં હતું, પણ મહારાજા આપે આવો પરિશ્રમ ન લેવાય, પૈસાની જરૂર હોય તો નોકરને ચિઠ્ઠી લખીને મોકલાય, એટલે અથવા તો મને કહેવું જોઈએ, હું જાતે આવીને આપી જાઉં. આટલી જ એની પાસે સમૃદ્ધિ, એ ગાયની સેવા કરે.
अपनाती जाते न थाय, मानो अपने घरे राखवानी व्यवस्था न होय, मानो तो साधन संपन्न मानस गायोनु जतन ज्यां थतु होय त्यां योगदान करे। पांच पांच गायो दत्तक लई लो ना, समस्या पूरी थई जाय। पांच पांच गायो लेवा माँडो, अमे पांच गायनो वर्षनो खोराक आपीशुं, क्रांति हो जाए। अने का भगवान ने प्रार्थना करो के सद्बुद्धि आपे, के आवा निर्णयो बंध राखे। मारे कहवू छे, मने तो एक महात्मा कहता था कि गाय कपाई छे, देशनी अंदर धर्म ने मूल रूप में लोको समझता नथी अने जुदी रीते धर्माचरण करे छे, विधि अने शास्त्रहीन सत्कर्मो लोको करी रहा छे। कलयुग में जे साधना नी वात, दांभिक साधना थशे, जे कलयुग में तुलसीदास जी कहे छे, भक्षा भक्ष जे खाही, वो स्वामी जी के शब्द है, एने लीधे अशांति वधी छे। मारे कहवू छे एटलू, तो बधु धन आपणे न छोड़ी शकीए तो आपणी कमाणीमांथी दसमो भाग सत्कर्म माटे। तमने कोई मारो आग्रह, पण तमने ज्यां मळे, तमने योग्य लागे त्यां खर्चो, गायो माटे, जळ माटे, गरीब माटे, दीनहीन माटे, बीमार माटे। रामायण सांभळीने हृदयमां उतरतुं होय तो संकल्प करीने उठजो। भाद्रपद कृष्ण पक्ष चाले छे, श्राद्धना दिवसो छे, तमारा पितृओ राजी थई जशे जो आवो संकल्प करो। पितृओनुं साचुं श्राद्ध थशे जो आ संकल्प थाय। अने कदाच आ भाईओ न माने तो बहनों माताओ, मारी तमने प्रार्थना छे के एने खबर न पड़े एम दसमो भाग तमे लई लो। कारण के तमे जेम शाकभाजीमांथी बचावता हो ने जेम भेगू करी लेता हो, एम दसमो भाग आना पासेथी तमे कढाओ। अने हूँ हमेशा हमणा हमणा कया करूँ छूं, बहनोंने मने याद आवे छे एटले कही दऊं के तमारा घरमां पुरुष, भाई, बाप के पति के जे होय, એ કોઈ ઓફિસમાં કે કોઈ જગ્યાએ કામ કરતો હોય અને લાંચના પૈસા લેતો હોય તો એને કહેજે કે બીજાના પૈસા લઈને મારા ઘરમાં આવીશ નહીં, મારા છોકરાઓની સંસ્કૃતિ બગડી જશે, બે સાડલા વર્ષમાં પહેરીશ, એક ધોઈને બીજો, આખી જિંદગી તારી ગુલામી કરીને કાઢી મૂકીશ, પણ મારા છોકરાઓની સંસ્કૃતિ ભ્રષ્ટ થઈ જશે, અનિતિનો પૈસો મારા ઘરમાં લા, આમ વિરાંગના બનો, ચંડી બનો, પુરુષ જાતને સુધારવા માટે। કારણ કે આ લોકો આ ન માને, મારે શું કહેવું તમને, જો કે કઈ કહેવું નથી, માફ કરજો, તુમસે હમકો પ્રેમ હૈ ઇસલીએ કહેતા હું, ઓર નહીં। આવું કઈ કોને કહેવાય જેની સાથે લાગણી હોય, આત્મીયતા હોય, એને કહેવાય। અને હું ઘણી વખત ક્યારેક ક્યારેક તો ઘણું બોલું તો પછી વિચાર કરું કે શું લોકોની શ્રદ્ધા છે, ગમે તેવું કહીએ તો એ લોકો માની લે છે। હા, ક્યાસ ધન્ય હૈ આપકી શ્રદ્ધા કો, તુમારી શ્રદ્ધા કો। પણ જો આ વાત ગળે ઉતરી જાય, બહેનોએ આવું કરવું જોઈએ, બે ત્રણ વખત વિનયથી સમજાવજો કે અમારે દાગીનો નથી કરવો, અમારે ઘરેણા નથી જોઈતા, જેમ છે એમ ચલાવી લેશું, પણ તમે કોઈનો ખોટો પૈસો ઘરમાં ન લાવશો। આ દેશની બધી માં બેટી અને માતાઓ જો આમ કરવા માંડે તો પુરુષ અમારું નહીં માને, તમારું માનશે। કારણ કે નારી બિબસ નર સકલ ગોસાઈ, નાચહી નટ મર કટકી નાઈ, અમારું માનશે અને ખરેખર પ્રયોગ કરવા જેવો છે, જો થાય તો કેટલું મોટું કામ છે। ભાવનગરમાં મેં આમ અપીલ કરતો હતો તો એક સ્કૂલનો બાળક મને મળવા આવ્યો, મને કહે બાપુ મેં કથા સાંભળી, દસમો ભાગ કાઢવાનું તમે કહ્યું, પણ શું ઘણી વખત તો હમ તો સોચ નહીં શકતે કે લોકોમાં શું ક્યારેક ક્યારેક ક્રાંતિ આવે છે। મને ભાવનગરમાં કહ્યું કોઈ હાઈસ્કૂલમાં વેશભૂષા હતી વિદ્યાર્થીઓની, તે કોઈ મદારી થયો, આ બનેલી ઘટના તમને કહું છું, મેં હેરાન રહી ગયા। તો વેશભૂષાનું કોઈ 15 ઓગસ્ટ કે એવું કંઈ દિવસ હશે, તો એમાં કોઈ મદારી થયો ને કોઈ કંઈ થયો, એમાં કોઈએ અમારો વેશ કાઢ્યો, એ કાળી શાલ ને તિલક ને બધું અમારા જેવું કર્યું, હવે તો ન કરે એ જ હવે ઓછું છે, લોકો બસ એ
જવું છે. મને ઘણા કહે તમારા નામ લઈ લઈને કેટલા કેટલા તમારું નામ વટાવે છે, કેટલું તમારા નામથી પાછળ ચાલે છે, તમને લોકો કેટલા છેતરે. હમણાં કોઈ કે મને કાગળ લખ્યો કે તમારા નામે ગામનું નામ નથી આપતો, પણ તમારા નામથી કોઈએ નામ આપ્યું છે, મોરારી નામ આગળ ને કંઈક દુકાનનું નામ એવું આપ્યું. અને એ માણસ સાચું ખોટું મને ખબર નથી, પણ મારા ઉપર પત્ર આવ્યો કે તમારા નામ દુકાનના ઉપર નાખ્યું છે અને જાહેરાત એવી કરે છે કે આમાં મોરારી બાપુના ભાઈ ભાગીદાર છે. તેથી જ્યાંથી ઉધાર લેવું હોય ત્યાં મોરારી બાપુના ભાઈના નામે. એટલે હવે લોકો શું ન કરે એ જ બાકી છે. આવું મને કોઈ કાગળ લાગે જે હોય છોડો. પણ વેશભૂષામાં એક યુવાન છોકરો, એમણે આ વેશ લીધો તિલકને અને સ્ટેજ ઉપરથી રામાયણની ચોપાઈઓ ગાય. ઇનામમાં પ્રથમ આવ્યો. મારી પાસે આવીને વાત કરી એટલા માટે હું કહું છું, એ કંઈ અમારો વેશ કર્યો એટલા માટે નહીં, પણ લોકોમાં શું ભાવના ઉતરી છે એ કહેવા માગું છું. પછી ઇનામની વહેંચણી થઈ અને એને 101 રૂપિયા જ્યારે ઇનામ આપવા ગયા ત્યારે એને ના પાડી કે આ વેશમાં હું રૂપિયો નહીં લઉં, નહીતર વેશભૂષા બરાબર ભજવાય નહીં ગણાય. એ માણસે પૈસા ના લીધા. મેં કહ્યું મારે એ છોકરાને પગે લાગવું જોશે કે તે અમને ઉજળા કરી દીધા ભાઈ, તે અમને ઉજળા કરી દીધા. હા, 7-8 વર્ષનો છોકરો મને આવીને કહે બાપુ હું તો ભણું છું, 10મો ભાગ ક્યાંથી કાઢું, પણ અઠવાડિયાના પૈસા મારા મા બાપ જે વાપરવા આપે છે એમાંથી 10મો ભાગ કાઢી મારા ક્લાસમાં જે વિદ્યાર્થીને નોટબુક નહીં હોય એને હું નોટબુક અપાવી દઈશ. પ્રત્યેક વ્યક્તિમાં આ જો ભાવ ગતિ કરે તો એક મોટું કામ આપણે કરી શકીએ. તો શાંતિ જોઈતી હોય તો ધન ઓછું કરો, પૂરેપૂરું ન થાય તો 10મો ભાગ ઓછો કરો. ધન ઓછું અને તન મધ્યમ. શાંતિ જોઈતી હોય તો શરીરને બહુ સ્થૂળ ન થવા દો અને શરીરને બહુ સૂકવી ન નાખો, નહીંતર અશાંત થશો. શરીર જો સુકાઈ જશે તોય તમે અશાંત રહેશો દુર્બળતામાં, અને શરીર હદ કરતાં વધી જશે, પુષ્ટ થશે, હાલી ચાલી ન શકીએ, હાથે કોઈ ક્રિયા ન કરી શકીએ, પાણી ન પી શકીએ, ઊઠી ન શકીએ, આવું સ્થૂળ શરીર થાય તોય અશાંતિ. તો ધન ઓછું, તન મધ્યમ અને મન મહાન. મન કો બડા બના દો, ઇતના બડા મન બના દો કે દુનિયા નાની દેખાય કરુણા કરવા માટે, તો શાંતિ આવશે. એટલે અમારે વશિષ્ઠજી કહેતે વિશ્વભરણ પોષણ કરજો, ભરત આસ હોઈ જાકે સુમિરન તેરી પુનાસા, જાકે સુમિરન નામ વેદ પ્રકાશ નામ શ્રી ભરતજીનું નામ લેવાથી જગતને તૃપ્તિ પ્રાપ્ત થશે એવા બાળકનું નામ હું ભરત રાખું છું. સભાએ ભરત નામજીને પ્રેમથી વધાવ્યું છે. બોલીએ ભરત લાલજી મહારાજ કી. બીજા પુત્રનું નામ ભરત રહ્યું છે. સુમિત્રાનંદનના નામકરણ કરતા વશિષ્ઠજીએ કહ્યું જેના સ્મરણથી રિપુનો નાશ થશે એનું નામ હું શત્રુઘ્ન રાખું છું. રિપુ ઉભો જ નહીં થાય, દુશ્મન ઉભો જ નહીં થાય જેના નામના સ્મરણથી. અથવા તો રિપુનાશાના ઘણા અર્થો સંતોએ કહ્યા કે શત્રુઘ્ન ભલે ક્યાંય લડાઈ કરતા નથી રામચરિત માનસમાં, ભલે કોઈ યુદ્ધમાં કોઈને મારતા નથી, પરંતુ એમણે મંથરા ઉપર પ્રહાર કર્યો છે. તાડકા એ અયોધ્યાના બહારનો દુશ્મન જેના ઉપર રામજીએ પ્રહાર કર્યો. શૂર્પણખા એ પણ અયોધ્યાનો બહારનો દુશ્મન જેના ઉપર શ્રી લખનલાલજીએ પ્રહાર કર્યો. પણ એ બહારના દુશ્મન ઉપર પ્રહાર કરવો સહેલો છે. મંથરા એ અયોધ્યાનો અંદરનો દુશ્મન છે અને આંતરિક દુશ્મન ઉપર પ્રહાર કરે એ જ સાચો શત્રુઘ્ન છે.
તેથી આ વ્યક્તિ જેને લોભ ઉપર પ્રહાર કર્યો, પછી ઘણા અર્થો મહાત્માઓ કહે છે, તો શત્રુઘ્ન એ છે જે આંતરિક દુશ્મન ઉપર વિજય કરે છે. તો જેના સ્મરણથી દુશ્મનનો નાશ થશે, દુશ્મનીનો નાશ થશે, દુશ્મન ઊભો જ નહીં થાય, રોગનો નાશ થાય એમ નહીં, રોગ નિર્માણ જ ન થાય, એવી જેના નામની મહિમા છે. અને બીજા અર્થમાં જોઈએ તો આપણે આગળ પણ ચર્ચા કરી કે શત્રુઘ્ન મૌન છે. આ જગતમાં જે મૌન રહેશે એને કોણ દુશ્મન થાય? મૌનને કોણ દુશ્મન? જે વધારે બોલ બોલ કરે એને જ કોઈને પછી ખરાબ લાગી જાય, કોઈને કંઈ ખોટું કહેવાય, એમાંથી સંઘર્ષ ઉત્પન્ન. રામાયણમાં તો લખ્યું છે, ક્રોધ કો પરુષ બચન બલ મુનિ બર કહત વિચાર, લોભ કો ઈચ્છા દંભ બલ કામ કો કેવલ, નારી ક્રોધ કો પરુષ વચન બલ મુનિવર કહત વિચારી. ક્રોધ પરુષ વચન દ્વારા ફૂટે છે, તુલસીદાસજી વર્ણન કરે. તો જે મૌન રહેશે, જે લોભ ઉપર પ્રહાર કરશે, આંતરિક દુર્ગુણો ઉપર કાબુ કરશે, ત્યાગ અને પ્રેમના મૌન બનીને અનુગામી બનશે, એનું અનુસરણ કરશે, એ શત્રુઘ્ન છે. આમ કહીને સુમિત્રાનંદનનું પુત્રનું નામ, સુમિત્રાજીના પુત્રનું નામ શત્રુઘ્ન રાખ્યું. અયોધ્યાએ શત્રુઘ્ન નામને જય ઘોષતી વધાય. બોલીએ શત્રુઘ્ન લાલજી મહારાજ કી. અને લક્ષ્મણજીનો નામકરણ કરતા છેલ્લે બોલ્યા છે, લક્ષ્મણ ધામ સુરામ પ્રિય, સકલ જગત આધાર, ગુરુ વશિષ્ઠ તેહિ રાખઉ, લક્ષ્મણ નામ ઉદાર. લક્ષ્મણનો જે ધામ છે, સમગ્ર જગતનો જે આધાર છે, રામ અનુગામી છે, એનું નામ હું લક્ષ્મણ રાખું છું. એવી કેવી ચર્ચા થતી રહી કે ભાઈ લક્ષ્મણજીનું નામ છેલ્લે કેમ રાખ્યું? આમ તો મર્યાદાને લીધે તો પહેલા રામ, પછી ભરત, પછી લક્ષ્મણ, પછી શત્રુઘ્ન, આમ ક્રમમાં નામકરણ કરવો જોઈએ, પણ છેલ્લે કેમ લક્ષ્મણજીનું? અયોધ્યામાં તો મર્યાદા જરાય તૂટે નહીં, તો અહીંયા કેમ નામકરણમાં આવું કેમ થયું? એક સંત તો એમ કહેતા હતા કે લક્ષ્મણજીનો સ્વભાવ બચપણથી જ જરા તોફાની છે, એટલે જ્યારે કંઈ જાહેર પ્રસંગ હોય ત્યારે માં સુમિત્રા, શત્રુઘ્ન અને લક્ષ્મણ બંનેને સાથે સાચવી શકતા નહીં, કેમ કે બંનેને સાથે રાખવા મુશ્કેલ પડતા હતા. તો જ્યારે જ્યારે કંઈ આવો પ્રસંગ હોય ત્યારે લક્ષ્મણ તોફાન ન કરે અથવા તો રડે નહીં, એટલા માટે માં એકલા લક્ષ્મણને સાચવી શકે માટે શત્રુઘ્નને એક કૈકેયીને સોંપી દેતા હતા કે કૈકેયી માં તું એ ભરત, કારણ કે ભરતજી તો બિલકુલ સરળ, એના તો કોઈ તોફાન જેવું આવે જ નહીં, તો એની બાજુમાં શત્રુઘ્નને મૂકી દેતા અને પછી લક્ષ્મણને એકલા સાચવે. તો આમ ત્રણેયમાં બેઠેલી, તો કૌશલ્યાજીને ગોદમાં બેઠેલા રામ, એનું નામકરણ કર્યો, પછી ભરત અને વશિષ્ઠજી. આમ નામકરણ કરતાં કરતાં આગળ વધ્યા તો શત્રુઘ્ન પણ બાજુમાં જ છે, તો કયું ગવે આમ ક્રમમાં જ લઉં એટલે શત્રુઘ્નનું નામ લઈને પછી છેલ્લે સુમિત્રાની ગોદમાં લક્ષ્મણજીને જોયા એટલે એમ નામકરણ કર્યો. અથવા તો એક શબ્દ લખીને ગોસ્વામીજીએ બધા ખુલાસા આપી દીધા, સકલ જગત આધાર. કોઈ મોટી ઇમારત બનતી હોય ને એના ભૂમિપૂજનમાં નહીં પણ શિલારોપણ વિધિમાં તમે બેસો તો આ પ્રસંગ સમજાઈ જશે. મોટું મકાન બને પછી ભૂમિ, પહેલાં તો ભૂમિપૂજન થાય પછી શિલારોપણ વિધિ થાય કે પાયો ગાળીને એમાં પ્રથમ શિલા મૂકવામાં આવે જે શિલા ઉપર આખું ભવન રહે. તો શિલારોપણ વિધિમાં આપણે બેસીએ ત્યારે મુખ્ય પ્રસંગ શિલારોપણ, શિલા પાયામાં મૂકવી, પણ એના પહેલાં આચાર્યો ગણપતિની પૂજા કરાવે, કળશની પૂજા કરાવે, ગ્રહોની પૂજા કરાવે, કુર્મની પૂજા કરાવે, કેટલોય વિધિ પહેલાં કરાવે. મૂળ કામ શિલા રોપવાનું છે, પણ એના પહેલાં બીજો બધો વિધિ કરે અને જે માટે આખો પ્રસંગ એ છેલ્લે આવે. શિલા હંમેશા છેલ્લે મુકાય. લક્ષ્મણ સકલ જગત આધાર, સમગ્ર વિશ્વ કી શિલા હૈ, સમગ્ર જગત કા વો આધાર હૈ. ઇસલિયે રામ, ભરત, શત્રુઘ્ન એ બધો વિધિ પહેલા નામકરણ, અને જે સમગ્ર જગતની શિલા છે. મહર્ષિ વાલ્મીકીજી કહેતે, જો સહસ શીસ યહી સમહિ ધર લખન સચરાચર ધની, જો સહસ સુર કાજ ધરિ નર રાજ તન ચલ ધ
गलन खलुस कर यनी श्रुति से तू पालक राम तुम जगदीश माया जानकी जो सृजति जग पालति हर तिरुख पाई कृपा निधान की सृजति जग पालति हर तिरुख पाई कृपा निधान की तो लक्ष्मण जी नु नाम छेले राख्यू कारण के समग्र जगत नो ये आधार छे एना ऊपर विश्व उभु छे अने उदार लक्ष्मण जी छे उदार कोण के एना ऊपर आखी दुनिया उभी छता ये पोते छुपायेला रहे दुनिया मा करे पोते बधु छता ये देखाड़े बीजाना नामे अन पोते छुपाई न पाया मा पड़िया रहे एना जेवा उदारो आ दुनिया मा कोण जसराम जी ने मळे बदनामी पोते ले रामायण जनकपुर मा लक्ष्मण जी उग्र भाषा बोले तो जनकपुर वासियों कहे छोट कुमार खोट बड़ भारिया नानो छोकरो बहु जरा मा तकलीफ छे आ बालक ने बहु बोलवानु आम आलोचना लक्ष्मण जी नी थाय यश राम जी ने प्राप्त थाय साचा उदार लोको ए छे जे जगत ने बधु आपे अन पोते छुपायेला रहे पोते गुप्त रहे लक्ष्मण नाम उदार श्री लखनलाल जी ना नाम नो संस्कार यानी नामकरण थयो छे सभाए जय जयकार करे बोलिए लखनलाल जी महाराज की धरे वो नाम गुरु हृदय विचारी वेद तत्व अनुभ तव सुत चारी विचारी ने नामकरण करयो ने कहू के तमारा चार पुत्रों ये वेदों नु तत्व छे वेद नो निचोड़ छे वेद नु परिणाम छे चारे पुत्रों खूब दान दक्षिणा ये वक्ते ब्राह्मणों ने याचकों ने बधाने आपवामां आवी छे आम श्री अवधधाम मां दिव्य प्रसंग उजवाता रह्या छे भगवान राम जी मोटा थता जाय छे गोस्वामी जी कहे छे भगवान ने बे दांत आव्या छे ઓઠ અતિ સુંદર છે એક દિવસ માં કૌશલ્યાજી પારણામાં સુવડાવે છે દૂધ પીવડાવીને પછી માં પોતે સ્નાન કરીને પોતાના ઈષ્ટદેવની અયોધ્યાના જે જેની ઉપાસના થાય છે તેની પૂજા કરે છે ઠાકોરજીને નૈવેદ્ય ધરાવે છે રસોઈ ઘરમાં જોવા ગઈ કંઈ રહી નથી ગયું એ જોઈને આવે ત્યાં રામજીને ભોજન કરતા જોયા છે રામજીને ભોજન કરતા જોઈ માને આશ્ચર્ય થયું છે પારણામાં જાય તો રામજી પારણા પાસે જાય તો રામજીને સુતેલા જોયા મંદિરમાં રામને ભોજન કરતા જોયા એકને બદલે બે રામને માને આશ્ચર્ય થયું કે આ મતિ ભ્રમ છે કે કંઈ બીજું છે ખાતરી થઈ મતિ ભ્રમ તો નથી એકને બદલે બે રામ જોઈ માં ખૂબ જ આશ્ચર્યચકિત બન્યા છે એ વખતે ભગવાન રામ માને પોતાનું વિરાટ દર્શન કરાવે છે એક અર્થ તો એનો એ થયો કે માને ભગવાને કહ્યું કે માં હું તારી ગોદમાં આવીને દૂધ પીઉં હવે તારે બીજા દેવતાઓને કંઈ થાળ ધરવાની જરૂર રહેતી નથી કેમકે મેં દૂધ પીયા ઉસમે સબ આ ગયા અથવા તો માં ભૂલી ન જાય કારણ કે માનો તો બંને ભાવ છે પુત્ર ભાવ અને બ્રહ્મ ભાવ તેથી ચતુર્ભુજ રૂપ બતાવી અને માને પ્રગટ થતી વખતે બધી કથા કહી દીધી કે હું આટલા માટે આવ્યો છું અને માં બાળ ભાવમાં ડૂબીને ભૂલી ન જાય એટલા માટે માનસકાર કહે છે ભગવાને ફરી એકવાર વિરાટને ઝાંકી કરાવી પોતાની વ્યાપકતા પોતાના આગમનનું બધી વાત કહી માના મનમાં પુનઃ એક વાત એક સ્મરણ કરાવી હતા એમનું બાળક થઈ પુનઃ લીલા કરવા લાગ્યા છે માં એ લીલામાં ડૂબે છે બે બે દાંત આવ્યા છે ચાર પગે ભગવાન ચાલે છે Thank you.
भगवान ने सुंदर पीतांबरो नाना नाना पीत जंगुलिया पहराव्या छे, गळामां हरी नखनी माळा पहेरावी छे, कपोल बड़े सुंदर हैं, हंसे के रड़े तो गाल में खंजन पड़े छे, कुटील काला केश छे, नाक में नथनिया सोह रही है, कटी भाग पर करधनी है, उदर में त्रण रेखाओ पड़े छे, भगवान के भाल विशाल में गोरो चन्नू तिलक माए करू छे, कोई नी नजर न लागे एटले काळू तिलू टपकू करू छे, कौन वर्णन करी सके तुलसी के राम का, रघुबर छवि के समान, रघुबर छवि के समान, रघुबर छवि के समान, रघुबर छवि के समान, रघुबर छवि बनिया ठुमक चलत राम चंद्र ठुमक राजत पैजनिया ठुमक चलत राम चंद्र ठुमक राजत पैजनिया ठुमक चलत राम चंद्र ठुमक। चार पगे भगवान चाले हैं, गोस्वामी जी कहे छे स्वरूप मने खूब गमे छे, अने बहु साची वात छे, प्राकृत बाळक पण ज्यारे चार पगे चाले अने बे बे दांत एना दुई दुई दसन अधर अरुणारे, नासा तिलक को बर ने पारे, नासिका अने भगवान ना नेत्रो, एने कोई आम अनुसंधान करे तो एम लागे के जाने कोई कमान ऊपर तीर चढ़ायुं छे, आवुं अद्भुत स्वरूप छे, राजीव नयन है हमारे गुरु। तो एक वस्तु तो चौक्कस है, मैं तो नाद न पड़ाई, गोस्वामी जी के राम भुवन सुंदर शब्द नानो पड़े। कौशल्या जी तो आंखों जोई जो स्थिर हो गई, मां लोचन अभिरामा, लोचन अभिराम देखा, लोचन अभिरामा, पछी आ मां जोवा लागी भगवान ने, तो नेत्र अभिराम, पछी शरीर जोयू, तन घनश्यामा शोभा सिंधु खरारी, पछी गळामां छाती ऊपर जोवा लागी भूषण वनमाला, पण बधी जग्याएथी आँखामां हटवा मांडी, क्यांय स्थिर न थई, एटले पाछी आँख त्यां ज जईने उभी, नयन विशाला नेत्रों के पर जाकर खड़ी रह गई। तो ठाकुर बहुत सुंदर है, क्या बताएं हमारे ठाकुर के रूप के बारे में। जनकपुरी जेम तेम मोहित न था, ये कहीं सामान्य माणसो न था, जनकपुर पूर नर नारी सुभग सुचि संता, एने मोहित करवा ये तो हमारो राघव ही कर सकता है। क्या रूप है ठा, मजाल है, वाल्मीकि जी कहे जे किसी की मजाल है कि एक बार राम को देखने के बाद नेत्र को हटा सके, हिम्मत है किसी की कि राघव को देखा लाल देखन मैं गई, मैं भई हो गई लाल, देखा और मैं तुझे देखूं, तू मुझे देख और देखते देखते हो जाए एक, जो गया सो डूबा। बहुत सुंदर है, चाहे उसका कोई भी रूप लो ना, साकर गम्मे जाती अडाड़ो जीबे, मीठी ही मीठी, गम्मे जाती साकर मोड़े अडाड़ो। इतले कृष्ण चरित्र ना गायको कृष्ण भाव में डूबेला आचार्यो ये पण कहू छे, अधरम मधुरम वदनम मधुरम, अधरम मधुरम हृदयम मधुरम गमनम मधुरम,
मधुराधिपते रखिलम मधुरम मधुराधिपते रखिलम मधुरम मधुराधिपते रखिलम बहुत सुंदर है हमारे ठाकुर वेदांत आव्या छे। गोस्वामी जी कहे तोतड़ी भाषा बोले छे, न समझाए वो काल कौशल्या ना पुण्य नहीं कोई कोई हद नहीं। क्या सौ अज प्रेम भक्ति बस कौशल्या की गोद कौशल्याना खोड़ा में जे रमे छे। एक बीजी राणियों एक बीजा ना हाथ में राम जी ने उचकी उचकी ने प्रेम करे छे। करता करता गोस्वामी जी कहे छे राम जी बे पगे चालता शीखे छे। अयोध्या ना राजभवन नी दीवाल ने हाथ अटकावी जेम बाळक चालवा शीखे एम भगवान चालता शीखे छे। भारतना परमहंस कक्षाना महात्माओ भिक्षा ने बहाने अयोध्याना राजभवनना आंगणामां उभा छे। अमने भिक्षा आपो त्यारे कौशल्याजी आवे छे, महात्माओने पूछे छे अविवेक थाय तो माफ करजो, पण तमे कोई दिवस पहला भिक्षा लेवा नहोता आवता, हवे ज आवो छो अमारे घरे राम आव्या पछी, आनु कारण शुं? अने तमारा चेहरा जोता एम लागे छे के तमे भिक्षा मांगो एवा महात्माओ नथी, कारण शुं छे? त्यारे महात्माओनी आँखमां अश्रु आवे छे, कहे माँ अमे भिक्षा लेवा माटे नथी आवता, अमे तमारा लालना दर्शन माटे आवीए छे। समाधिमां सपनामां ध्यानमां जेनो अनुभव अमने न थयो ए तारे घरे पुत्र बनीने आयो छे, धन्य छे तारी गृहस्थाईने। अमने राम दर्शन कराओ अने माँ तारा लाल ने तमारा बाळक ने दीवाल ने हाथ अटकावीने चालता शीखता अमे जोईए छीए, त्यारे अमने अमारा परमहंस परमहंसपणा उपर पेलू थाय छे के परमहंस बन्या एना करता तारी दीवालना पत्थर बन्या होत तो कम से कम भगवाननो हाथ तो अमने स्पर्शी गयो, आवो भाव व्यक्त करे छे। कौशल्याजी महात्माओ ने राम दर्शन नी भिक्षा आपे छे, रामजी ने ऊंचकीन लावे छे, पण संतो ने शर्त करे छे मां के महात्माओ तमे राम ने जुओ खरा पण एक नजर थी नहीं जोया करवानो, जोईन पाछी नजर हटावी देवा, कोई नी नजर लागे तो बीक लागे छे। मां तुलसीजी वर्णन करे महात्माओ लांबा हाथ करी करी प्रभु ने ऊंचकवानो भाव व्यक्त करे छे। आम दुनिया की परम भिक्षा प्राप्त करता रहा महात्माओ श्री अयोध्या धाम में। आ रीते भगवान की लीला आगळ वधे छे। हवे भगवान स्पष्ट रूपे बे पगे चालता शीख्या छे, मित्रों भाईओनी साथे आंगणा में दस द्रवहंसो दशरथ अजीर विहारी बन्या छे, आंगणा में रमे छे, पोताना प्रतिबिंब ने मणियों में जोई अने भगवान बाळ लीला करे छे। माताओ ए बाळ लीला में डूबी छे, अति आनंद में श्री अयोध्याना दिवसों वीते छे। भोजननो एक दिवसनो प्रसंग गोस्वामी जी लखे छे, पण ए प्रसंग में बाद में हम प्रवेश करेंगे। आइए कुछ क्षणों के लिए हरि नाम कीर्तन करें सब, गाइए भाव और श्रद्धा करें। राधे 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 जय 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 श्री राधे, बोलो राधे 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 जय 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 श्री राधे, राधे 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 जय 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 श्री राधे, श्री राधे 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 जय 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 श्री राधे, बोलो राधे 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 जय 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 श्री राधे, राधे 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 जय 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 श्री राधे, सब गाइए
राधे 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 जय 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 श्री राधे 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 जय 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 श्री राधे बरसाने वाली राधे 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 बरसाने वाली राधे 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 बरसाने वाली राधे श्री राधे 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 जय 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 श्री राधे श्री राधे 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 जय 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 श्री राधे श्री राधे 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 जय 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 श्री राधे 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 जय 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 श्री राधे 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 जय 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 श्री राधे बोलो राधे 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 जय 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 श्री राधे हे राधे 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 जय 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 श्री राधे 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 जय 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 श्री राधे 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 जय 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 श्री राधे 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 जय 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 श्री राधे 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 जय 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 श्री राधे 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 जय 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 श्री राधे राधे बोल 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 राधे राधे बोल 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 हरि बोल राधे बोल राधे
राधे गोल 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 राधे राधे गोल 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 राधे बोल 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 जय जय श्री राधे जय जय श्री राधे जय जय श्री राधे। बस 3:30 बजे पुनः मिलेंगे, भाव और श्रद्धा के साथ बोलिए बोलिए राम चंद्र भगवान की, श्री बाल कृष्ण लाल की, सदगुरु देव की। ओ नमः पार्वती पतये।